Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare. Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare. Hare Hare Krishna, Krishna, Hare Hare Krishna, Krishna, Krishna Krishna Krishna, Krishna, Hare Hare Hare. Hare Rama, Ram. Hare Rama, Rama Rama, Hare Hare. Hare Krishna, Hare Prabhuji. Krishna, Hare Krishna. ખૂબ ખૂબ હરે ધન્યવાદ. કૃષ્ણ પ્રભુજી, દંડવત પ્રણામ. ધન્યવાદ પ્રણામ. હરે અને ખૂબ કૃષ્ણ ખૂબ ધન્યવાદ પ્રભુજી. ઉર્મિલા માતાજી, હરિસુંદર પ્રભુજી, હિના માતાજી, પટેલ નીજા માતાજી, વૈભવી માતાજી, હિરલ પટેલ માતાજી, નૈના નડિયાદરા માતાજી, નિકિતા માતાજી, પારસદેવ મુરારી માતાજી, નિલ્પા ચૌધરી માતાજી, નમ્રતા મહેતા માતાજી, સવિતા માતાજી એન્ડ સુરક્ષા માતાજી, આરતી માતાજી, ખૂબ ખૂબ ધન્યવાદ આપની સેવાઓ બદલ. થેન્ક યુ. હરે કૃષ્ણ પ્રભુજી, દંડવત પ્રણામ. હરે દંડવત કૃષ્ણ પ્રભુજી, પ્રણામ. દંડવત હરે પ્રણામ. કૃષ્ણ. દંડવત પ્રણામ. થેન્ક યુ. ખૂબ હરે ખૂબ કૃષ્ણ ધન્યવાદ પ્રભુજી, અને પંચાંગ પ્રણામ. દંડવત પ્રણામ. હરે સ્વાગત છે કૃષ્ણ પ્રભુજી, આપનું. દંડવત પ્રણામ. દંડવત પ્રણામ. હિરલ માતાજી, વેલકમ. આપ સૌનું ખૂબ ખૂબ હૃદયપૂર્વકનું સ્વાગત છે ઇસ્કોન મેંગલુરુ શ્રી શ્રી રાધા ગોવિંદ મંદિર કુલાઈ તરફથી શ્રીમદ ભગવદ્ ગીતા લેવલ 1 અધ્યાય 9 ચર્ચાઓમાં ભાગ લેવા માટે આપ સૌનું ખૂબ ખૂબ હૃદયપૂર્વકનું સ્વાગત છે. શરૂઆત કરશું આપણે ભગવાન શ્રી શ્રી રાધા ગોવિંદજીના ચરણોમાં ખૂબ ભાવપૂર્વક પ્રેમપૂર્વકની પ્રાર્થના મંગલાચરણ સાથે મળીને આપણે અર્પણ કરીશું. વેલકમ હિનાબેન, માનસી માતાજી, હેતલ સોની માતાજી, હરે ચિંતન શાહ હરે પ્રભુ, કૃષ્ણ પ્રભુજી. હરે હરે કૃષ્ણ પ્રભુજી. હરે હરે કૃષ્ણ, કૃષ્ણ મીનાક્ષી પ્રભુજી. બેન વ્યાસ, જયંત પટેલ પ્રભુજી, લતા હરે કૃષ્ણ. ઠક્કર માતાજી, શરદ જોશી પ્રભુ, જલ્પા જોશી માતાજી, જલ્પા પરમાર માતાજી, મયુર પ્રભુ, રીના દેસાણી માતાજી, સુનિલ વાહને પ્રભુ એન્ડ ઓકે યશોદાનંદ વિલાસિની માતાજી. ખૂબ ખૂબ સ્વાગત છે આપ સૌનું. શરૂઆત કરશું ભગવાન શ્રી શ્રી રાધા ગોવિંદજીના ચરણોમાં ખૂબ ભાવપૂર્વક પ્રેમપૂર્વકની પ્રાર્થના મંગલાચરણ આપણે બધા સાથે મળીને લઈશું. ઓમ અજ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિतं येन તસ્मै શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિतं येन भूतले स्वयं रूप कदा मह्यं ददाति स्वपदान्तिकम्. वन्देऽहं श्रीगुरु श्रीयुतापदकमलं श्रीगुरुन् वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहगण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं कृष्णा चैतन्य देवं श्रीराधा कृष्ण पादान् सहगण ललिता श्री विशाखान्वितंश्च. हे कृष्णा करुणा सिंधु दीनबंधु जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमोस्तुते. तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवे प्रणमामि हरिप्रिये. वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः. नमो विष्णुपादाय कृष्णापृष्ठाय भूतले श्रीमते भक्ति वेदांत स्वामी निति नामिने. नमस्ते सारस्वते देवे गौरवाणी प्रचारिणे निर्विशेषा शून्यवादी पाश्चात्यादेश तारिणे. जय श्री कृष्ण चैतन्य
પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્ત વૃંદ હરે કૃષ્ણા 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 હરે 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 રામ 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 હરે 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 કૃષ્ણ હરે કૃષ્ણ પ્રભુજી દંડવત પ્રણામ. હરે વિક્રમી કૃષ્ણ કૃષ્ણ પ્રભુ વેલકમ. પ્રભુજી દંડવત પરબત પ્રણામ. પ્રભુ હરે કૃષ્ણ વેલકમ. હરે કૃષ્ણ. પરબત પ્રભુ વિશાલ પ્રભુ મહેશ કાપડિયા પ્રભુજી વેલકમ. હરે કૃષ્ણ પ્રભુજી, દંડવત પ્રણામ પ્રભુજી. દંડવત પ્રણામ. બેલા માતાજી એન્ડ વૈભવી માતાજી, સુનિલ પ્રભુ, હંસા માતાજી, યસ વેલકમ. હિના માતાજી, હમણાં જે કોઈ જોડાયા છે આ બધા જ વહાલા વૈષ્ણવોનું હું ખૂબ ખૂબ હૃદયપૂર્વક સ્વાગત કરું છું. વેલકમ. પ્રમોદ પ્રભુ, વિશાલ વોરા પ્રભુ, વિક્રમ પંડ્યા પ્રભુજી વેલકમ. કેટલા બિઝી શેડ્યુલમાંથી તમે લોકો સમય કાઢીને સવારના 8 વાગ્યામાં તમે લોકો શ્રીમદ ભગવદ ગીતાના ક્લાસમાં હાજર થાવ છો. હું ખરેખર તમારો બધાનો ખૂબ ખૂબ આભારી છું. કારણ કે તમારા કારણે મારી આ સેવા કન્ટિન્યુ રહે છે ક્લાસ લેવાની. કારણ કે તમે ના આવો તો હું કેવી રીતના ક્લાસ લઉં? બરાબર. હું ખરેખર તમારો બધાનો ખૂબ ખૂબ આભારી છું. થેન્ક યુ. તો અત્યાર સુધી આપણે લોકોએ 8 અધ્યાયની ચર્ચાઓ પૂર્ણ કરી ચૂક્યા છીએ અને સિક્વન્સ આપણને ખબર છે. બરાબર. પહેલો અધ્યાય અર્જુન દુર્યોધન બંનેનું શૌર્ય નિરીક્ષણ, શંખનાદ અને અર્જુન વિષાદના 4 કારણો. બીજા અધ્યાયનું એક કારણ મળીને 5મું કારણ. બરાબર. કરુણા, કોઈ આનંદ નથી, પાપનો ભય, કૌટુંબિક પરંપરાનો નાશ અને અનિર્ણયતા. રાઈટ. બીજા અધ્યાયમાં આવ્યા, ભગવાને બધા પ્રશ્નના જવાબ એક સાથે આપી દીધા, એક સાથે. અને અર્જુન થોડા કન્ફ્યુઝ થઈ ગયા ત્રીજા અધ્યાયમાં. અને એટલે ત્રીજા અધ્યાયની શરૂઆતમાં અર્જુન ભગવાનને પૂછે છે, પ્રભુ મને સમજાતું નથી, તમે બધું એક સાથે પીરસી દીધું તો મને સમજાવો ને, મારે કર્મયોગમાં આગળ વધવું કે જ્ઞાન યોગમાં આગળ વધવાનું? ભગવાન કે કાંઈ વાંધો નહીં. ભગવાને ત્રીજો અધ્યાય કર્મયોગ આપીને અર્જુનને કીધું કે અર્જુન નિયત કર્તવ્ય કર્મ તો કરવું પડશે. તો અર્જુન કહેશો કે ચાલો યુદ્ધ કરશું. પણ એની કન્ટિન્યુટીમાં ભગવાને અર્જુનના પ્રશ્ન પૂછ્યા વગર ચોથો અધ્યાય આપ્યો છે, દિવ્ય જ્ઞાન. બરાબર. અને ભગવાન એમ કીધું કે બધી જ પ્રકારના યજ્ઞ, બધા પ્રકારના કર્મો અલ્ટિમેટલી જ્ઞાનમાં પરિણમે. તો અર્જુન પાછા કન્ફ્યુઝ થયા કે તો મારે ત્રીજો અધ્યાય મુજબ કર્મયોગમાં આગળ વધવું કે ચોથો અધ્યાય મુજબ દિવ્ય જ્ઞાનમાં આગળ વધવું? બરાબર. તો એવી રીતના 5મા અધ્યાયની શરૂઆતમાં પાછો પ્રશ્ન પૂછ્યો, ભગવાન મારે શું કરવાનું? મારે ત્રીજો અધ્યાયમાં આગળ વધવું કે ચોથો અધ્યાયમાં? તો ભગવાન એને સમજાવે છે કે અર્જુન બે જુદો જુદો રસ્તો નથી, તું જેવું માને છે એવું. કર્મયોગ વાળો રસ્તો જુદો છે, ત્યાગ માર્ગ જુદો છે, જ્ઞાન માર્ગ જુદો છે. બરાબર. ના અર્જુન, એવું નથી. બરાબર. નોલેજ અને એક્શન, જ્ઞાન અને કર્મ, ત્યાગ અને ભક્તિ બે પેરેલલ ચાલે છે. જ્ઞાન દ્વારા જે કર્મ કરવામાં આવે એ કર્મને કૃષ્ણ ભાવના યુક્ત કર્મ કહેવાય. એને જ સાચો કર્મ સંન્યાસ યોગ કહેવાય. અને જ્યાં સુધી આપણે આ કર્મ સંન્યાસ યોગ નથી કરતા ને ત્યાં સુધીના બધા કર્મો આપણને બાંધે છે. ભૌતિક પ્લેટફોર્મ ઉપર ઘણા સારા કર્મ અમુક દેખાતા હોય આપણને બાહરી રીતે. બરાબર. કોઈ વ્યક્તિ દાન કરતો હોય, પુણ્ય કરતો હોય, આપણે વારંવાર ચર્ચા થઈ છે. કારણ કે આ મુદ્દો બહુ મહત્વનો છે. કારણ કે આપણે મોટા ભાગે એનાથી એટ્રેક્ટ થઈ જતા હોઈએ છીએ. તો ભૌતિક પ્લેટફોર્મ ઉપર અમુક વસ્તુ સારી લાગતી હોય પણ એનો સરવાળે કોઈ ફાયદો નથી. કારણ કે જ્યાં સુધી કર્મ સંન્યાસ યોગ નથી બનતો, જ્યાં સુધી કૃષ્ણ ભાવનાયુક્ત કર્મયોગ નથી બનતો, ત્યાં સુધી એનું કોઈ અલ્ટિમેટ કોઈ મહત્વ નથી. એ વસ્તુ આપણને ભગવાને 5મા અધ્યાયમાં સમજાવી દીધી ને આપણે લોકો નૃગ રાજાની કથા ભણી ગયા, જે ખૂબ મોટા દાનવીર હતા. અને એ કથાના સંદર્ભમાં આપણે ભણી ગયા કે માનવ સેવા એ પ્રભુ સેવા નથી, માનવ સેવા એ માધવ સેવા નથી. તો હવે બિલકુલ ત્યાંથી ડાયવર્ટે નહીં થવાનું કે માનવ સેવા બિલકુલ કરવાની એ ના પાડી છે. બરાબર. ભગવદ ગીતાની અંદર ડાયરેક્ટ 3 આદેશ છે, યજ્ઞ, દાન અને તપ. એટલે એવું નથી કે દાન નથી કરવાનું, દાન કરવાનું છે, પણ કઈ રીતે કરવાનું છે એ ચર્ચા ભગવાન 17મા અધ્યાયમાં કરે છે. આ બધી ચર્ચા 5મા અધ્યાયમાં થઈ અને 6ઠા અધ્યાયમાં ભગવાન અષ્ટાંગ યોગ, ધ્યાન યોગ, હઠ યોગની ચર્ચા અર્જુન સાથે કરે છે. કારણ કે આપણા બધાના મનમાં પ્રશ્ન હતો અને અર્જુનને એમ થયું કે ભગવાન તો જંગલમાં જતો રહું તો એના કરતા શું વાંધો, ત્યાં જઈને હું ત્યાગ માર્ગ ઉપર આગળ ચાલુ. તો ભગવાન કે અર્જુન એ નહીં, પ્રેક્ટિકલી નથી, નહીં પોસિબલ બને. હું તને સમજાવું. યમ, નિયમ, આસન, પ્રાણાયામ, પ્રત્યાહાર, ધારણા, ધ્યાન, સમાધિ ભગવાને સમજાવી. તો અર્જુને એના મોઢેથી કીધું, ભગવાન આ તો પ્રેક્ટિકલ ક્યાં છે, આ થાય જ નહીં કોઈ દિવસ, ધેટ ઇઝ ઇમ્પોસિબલ, મન તો બહુ ચંચળ છે, આ નહીં થાય. અર્જુને કીધું.
તો ભગવાને કીધું કે અભ્યાસ એનો તો કોઈ અભ્યાસ કરવાથી ધીમે ધીમે થશે. બરાબર. આ બધી ચર્ચાઓના અંતે ભગવાને સ્વયં છઠ્ઠા અધ્યાયના અંતે બરાબર ત્યાં કન્ક્લુઝન આપી દીધું કે ભાઈ સાચો અલ્ટિમેટ યોગી કોણ છે, તો કે જે મારો ભક્ત છે એ. ભગવાન તમારા ભક્ત બનવું હોય તો તમારા વિશે જાણવું પડશે, તો થોડું તમારા વિશેનું જ્ઞાન આપો. તો સાતમા અધ્યાયની શરૂઆત થઈ ગઈ પરમેશ્વરનું જ્ઞાન. ભગવાને પોતાની શક્તિ, બહિરંગા શક્તિ, અંતરંગા શક્તિ, તટસ્થ શક્તિ, મુખ્ય 3 શક્તિ. એમાં મુખ્યત્વે બહિરંગા શક્તિની ભગવાન ત્યાં ચર્ચા કરે છે, જેમાં ભૂમિરાપો અનલો વાયુ, ખમ્મનો બુદ્ધિરેવ છે, પંચમહાભૂત મન બુદ્ધિ અહંકાર મારી નીચી લેવલની શક્તિ છે. જીવ મારા ઉપરના મતલબ મારી સારી શક્તિ મતલબ પરાશક્તિ છે. પરા અને અપરા બે શક્તિની ભગવાને વાત કરી, જેની અંદર અનંત કોટી બ્રહ્માંડના બે શક્તિની અંદર આવી જાય છે. અનંત કોટી બ્રહ્માંડોમાં રહેલા બધા દેવી દેવતાઓથી લઈને સામાન્ય કીડીથી લઈને બ્રહ્માજી સુધીના બધા દેવતાઓ બસ આ બે શક્તિની અંદર જ મહેનત થાય છે, એ પરા અને અપરા. તો ભગવાને કહી દીધું 7.7 ભગવાને કહી દીધું કે મારાથી ઉપરનું કોઈ તત્વ નથી, ભગવાન હું છું, ઈશ્વર હું છું, પરમેશ્વર હું છું, પરમ સત્ય હું છું, જે કહો તે હું છું, મારાથી ઉપર કોઈ નથી, મારો સમો વળ્યો કોઈ નથી. આ ચર્ચા થઈ ગઈ. તો એક વસ્તુ ક્લિયર થઈ ગઈ, ભગવાન કોણ છે. ભગવાનની શક્તિ વિશે ભગવાને વાત કરી દીધી. તો ઘણા બધા એમ કે ભગવાન અહીંયા આવે તો માયામાં પડી ગયા, તો ભગવાને એ પણ ચોખવટ પાડી દીધી કે ના, એવું નહીં બને. હું આ જગતમાં આવું છું, હું બરાબર, હું ક્યારે માયામાં નથી પડતો. શું કામ? તો કે દેવી અસામ ગુણમયી મમ માયા દૂરતય. એ માયા મારી છે, માયા મારી દાસી છે, હું એને આધીન થતો નથી, એ મારે આધીન છે. તો આ ચર્ચા પણ આપણે 7મા અધ્યાયમાં થઈ. પણ 7મા અધ્યાયના અંતે 2 શ્લોક એવા આવ્યા ને, તો અર્જુન થોડા કન્ફ્યુઝ થઈ ગયા. બરાબર. બ્રહ્મ એટલે શું, અધ્યાત્મ એટલે શું, કર્મ એટલે શું, અધિભૂત એટલે શું, અધિદેવ એટલે શું, અધિયજ્ઞ એટલે શું, ક્યાં રહે છે, અને મૃત્યુ સમય કેમ યાદ કરી શકાય. આમ કરીને 8 પ્રશ્ન થયા 2 શ્લોકમાં. બરાબર. તો એ 8 પ્રશ્ન લઈ અને અર્જુન આવી ગયા 8મા અધ્યાયની શરૂઆતમાં. ભગવાન 8 પ્રશ્ન પૂછી લીધા. ભગવાન પેલા 1 મિનિટ ઓલું પરમેશ્વર વાળું જ્ઞાન તમે જે આપો છો તમારું, એને થોડું બ્રેક લગાવો, એને હોલ્ડ ઉપર રાખો ભગવાન. પણ પેલા આ ડાઉટ થોડા ક્લિયર કરી દો ને. ભગવાન કે કાંઈ વાંધો નહીં, ચાલ શું હતું? તો કે ભગવાન આ 8 પ્રશ્ન છે. તો ભગવાને 8 પ્રશ્નમાંથી 7 પ્રશ્નના જવાબ તો 2 શ્લોકમાં આપી દીધા 8મા અધ્યાયમાં. 8મો જે એનો પ્રશ્ન હતો કે મૃત્યુ સમયે ભગવાનને કેમ યાદ કરવા, એના ઉપર ભગવાને આખા અધ્યાયમાં ગઈકાલે ચર્ચા કરી. હવે આખા અધ્યાયમાં ચર્ચા કરી, એમાં અલગ અલગ યોગીઓના મૃત્યુ વિશે પણ ત્યાં વાત છે. જે તમે લોકો લેવલ 2માં ભક્તિ શાસ્ત્રીમાં આવશો ત્યારે આપણે ડિટેલમાં જઈશું કે ભાઈ કોઈ ઓમનું ઉચ્ચારણ કરતા હોય મૃત્યુ થાય તો શું થાય, કોઈ પાતંજલ યોગ બરાબર એને ફોલો કરતા હોય મૃત્યુ થાય તો શું થાય, કોઈ અલગ અલગ ચક્ર બરાબર મૂલાધાર ચક્રથી ધીમે ધીમે પ્રાણ શક્તિને ઉપર લઈ જાય અને બ્રહ્મરંધ્ર સુધી લઈ જાય અને ત્યાંથી પ્રાણને છોડવાની પ્રક્રિયા, જેનું વર્ણન અષ્ટાંગ યોગની અંદર છે. કોઈ આવી રીતના આગળ વધે તો શું થાય, કોઈ ખેચરી મુદ્રા કરીને પ્રાણ છોડે, જેનું વર્ણન હઠ યોગની અંદર છે. તમને લોકોને ખ્યાલ હશે, હમણાં મહાકુંભની અંદર એક સંત સાધુ સિદ્ધ યોગી એને ખેચરી મુદ્રા દ્વારા પોતાના પ્રાણ ત્યાગ્યા છે. ખેચરી મુદ્રા એટલે આ જે ઉપરનું આપણું જે તાળું હોય ને, બરાબર, એ તાળું અંદરથી કટ કરી નાખે, જીભને ઇવર્ટેડ જીભને ઊંધી કરી નાખે, જીભને ઊંધી કરીને જીભને અંદર લઈ જાય ઉપરની સાઈડમાં. બરાબર. ત્યાં એક હોર્મોનલ ગ્લેન્ડ છે, હું નામ ભૂલી ગયો, એ ગ્લેન્ડ ઉપર જીભ પ્રેસ થાય ને, બરાબર, પિચ્યુટરી. પિચ્યુટરી તો છે પણ નામ કઈક મને બીજું હજી ભૂલી ગયો એકચ્યુઅલી. ઓકે, એ વિષયમાં નથી પડવું, જે હોય તે મૂળ મુદ્દો એ છે કે ગ્લેન્ડ છે, એના ઉપર જીભ એ લોકો પ્રેસ કરે છે. એના કારણે બોડીની અંદર એવી શક્તિ ઉત્પન્ન થાય છે કે એ મહિનાઓ સુધી જીવી શકે છે. મતલબ ઘણીવાર ખાધા પીધા વગર પણ. બરાબર. આવી શક્તિઓ એના શરીરમાં ઉર્જા પ્રાપ્ત થાય અને છેલ્લે એ શક્તિ દ્વારા પ્રાણ છોડી દે, ખેચરી મુદ્રા. બરાબર. તો આ બધા લોકોની ગતિ શું થાય, આ બધી જ ચર્ચા આમ જોઈ તો 8મા અધ્યાયમાં છે, જો બહુ વિસ્તારપૂર્વક એ આપણે જો વાંચીએ તો. ઓકે. અને હવે 8મા અધ્યાય અંતે ભગવાને પાછું કન્ક્લુઝન આપી દીધું. કયો શ્લોક હતો ગઈકાલે છેલ્લો? બોલો બોલો બોલો. ભગવદ ગીતા. તપસ્સુ ચૈવ વેદેષુ સર્વેષુ તપસ્સુ નહીં નહીં, ચૈવ. વાંચીને બોલો, ખોટો નહીં બોલો, વાંચીને બોલો. બોલો બોલો બોલો. વેદેષુ યજ્ઞેષુ. બોલો બોલો. એટલે કોઈ પાસે ભગવદ ગીતા નથી?
કોઈ પાસે નથી. વેરી ગુડ. નિશાળે તો આવી ગયા પણ દફતર ગલે ભૂલી ગયા. હરે કૃષ્ણ. સોરી, કોઈક બોલતું હતું પણ મ્યુટ થઈ ગયા બધા. ઓકે, તો કહેવાનો મતલબ એ હતો, આપણે બધા સ્કૂલમાં તો આવી ગયા પણ દફતર ઘરે ભૂલી ગયા, સ્કૂલ બેગ ઘરે ભૂલી ગયા. આપણે ચોપડી લઈને જ નથી એવા. બરાબર, ક્લાસમાં તો આવી ગયા, રોજ ભણીએ છીએ પણ ચોપડી ક્યાં, તો એ ખબર નહીં, સિલેબસ ક્યાં એ નથી આપણી પાસે. ભગવદ્ ગીતા બાજુમાં લઈને બેસો, બરાબર, ભગવદ્ ગીતાનું જે ચેપ્ટર આલે છે એના તમે પાના ઉછલાવતા જાવ, એટલીસ્ટ પાના ઉછલાવો ને એકાદા શબ્દ ઉપર તમારી નજર પડશે તો ઉદ્ધાર થઈ જશે. શાસ્ત્રો તો એમ કે છે કે ભગવદ્ ગીતાનો એક શ્લોક આખો વાંચો, આખો ના વાંચો તો અડધો વાંચો, અડધો ના વાંચો તો ચોથો ભાગ વાંચો, ચોથો ભાગ વાંચવાથી ઉદ્ધાર થઈ જાય. ખોલો, કદાચ ચોથા ભાગ ઉપર નજર પડી જાય તોય આપણે ઉદ્ધાર થઈ જાય. કદાચ એવું બને મૃત્યુ સમય અડધો એ આપણો ચોથો ભાગ જ આપણને યાદ આવે ને એ સામે ફરતો હોય તોય ભગવદ્ ધામ જતા રહીશું. બાજુમાં રાખો ભગવદ્ ગીતા. ઓકે, તો ગઈકાલે છેલ્લો શ્લોક આપ્યો, વેદેશુ યજ્ઞેશુ દાનેશુ તપસ્સુ ચૈવ, ભાઈ આ બધું કરો પણ જ્યાં સુધી કોઈ યોગી ના બને, જ્યાં સુધી કોઈ ભક્તિ યોગી ના બને, ત્યાં સુધી બધું નકામું છે. અને કોઈ ભક્તિ યોગી બની જાય તો આ બધું કોમ્બો છે, બાકીનું બધું એને આપમેળે મળી જાય છે. વેદો વાંચવાથી જે પુણ્ય મળે, દાન કરવાથી પુણ્ય મળે, યજ્ઞ કરવાથી જે કઈ મળશે, વોટ એવર જે કઈ સત્કર્મ આ જગતની અંદર તમે જે કઈ કહો છો, બધા સત્કર્મ કરવાથી જે પુણ્ય ફળ મળે એ માત્ર કોઈ વ્યક્તિ ભગવાનનો ભક્ત બની જાય તો એને મળી જાય. મતલબ ભગવાન પાછા મેઇન ટ્રેક ઉપર આવી ગયા. કયો ટ્રેક હતો? તો કે ભગવાન પોતાનું જે જ્ઞાન આપતા હતા એ મેઇન ટ્રેક ઉપર આવી ગયા પાછા. એટલે હવે પાછો 7મા અધ્યાયની કન્ટિન્યુટીમાં 9મો અધ્યાય ચાલુ થાય છે. સમજ્યા તમે? આ શું કામ આટલું 10 મિનિટ ચર્ચા કરી આપણે? કારણ કે 9મો અધ્યાય છે એ ઇન કન્ટિન્યુટી ઓફ 7 ચેપ્ટર, 7મા ચેપ્ટરમાં છે. 8મું ચેપ્ટર છે એ ડાયવર્ઝન છે. 8મો જે અધ્યાય છે ને એ તો અર્જુને વચ્ચે પ્રશ્ન પૂછ્યો એટલે ડાયવર્ઝનમાં આવ્યો, બરાબર. હવે આ જે 9મો અધ્યાય છે, પરમ ગુહ્ય જ્ઞાનનું નામ છે રાજવિદ્યા રાજગુહ્ય યોગ, એવું ચેપ્ટર છે, બરાબર. અધ્યાયની અંદર 34 શ્લોકો છે અને ખૂબ ડીપ ચેપ્ટર છે આ અધ્યાય, બરાબર. અને બહુ મહત્વની ફિલોસોફી ભગવાન આની અંદર એડ્રેસ કરે છે. એટલા માટે જ આ અધ્યાયનું નામ રાજવિદ્યા રાજગુહ્ય યોગ છે. મતલબ ઇટ ઇઝ વેરી સિક્રેટ. રાજવિદ્યા મતલબ જે રાજાઓને જે પ્રાપ્ત થાય ને એ વિદ્યા અને એ સિક્રેટ આ 9મો અધ્યાય છે. તો પેલા શ્લોકની અંદર ભગવાન જ કહે છે, શું કહે છે? શ્રી ભગવાન ઉવાચ ઇદમ તુ તે ગુહ્યતમમ પ્રવક્ષ્યામિ અનસૂયવે. હે અર્જુન, હવે હું તને ગુહ્યતમમ મતલબ ટોપ સિક્રેટ નોલેજ આપીશ. હું તને શું કામ આપશે ભગવાન અર્જુનને? તો કે અર્જુનની અંદર એક ગુણ છે, અર્જુનની એક લાયકાત છે. શું લાયકાત આમાં ભગવાને આપી છે? એક લાયકાતની આગળ ચર્ચા થઈ ગઈ છે. ભગવદ્ ગીતા વાંચવા માટેની લાયકાત બોલો, લાયકાત. ભક્તો અસીમે સખાચેતી ક્યાં આવ્યું હતું? ચોથો અધ્યાય 3જો શ્લોક. બહુ જ મહત્વનું છે કે આપણને રેફરન્સ સાથે થોડું થોડું યાદ રહેવું જોઈએ. કોઈ પણ વ્યક્તિ ભગવદ્ ગીતા વાંચશે તો એને આવડી જશે. કોઈ પણ વ્યક્તિ ભગવદ્ ગીતા લઈને બેસી જશે, સમજાઈ જશે? નહીં સમજાય. તમે લોકોએ વાંચી હશે ને, પેલા ભગવદ્ ગીતાની થોડી સમજવાની ટ્રાય કરી હશે ને, ક્યારેક થોડી ઘણી, બરાબર. મેં ટ્રાય કરી છે. મોટા ભાગે પેલો અધ્યાય થોડો ઘણો વાંચી લે, બીજા અધ્યાયમાં પહોંચીને ત્યાં નીંદર આવી જાય. આત્મા અને પરમાત્મા અને શરીર નથી ને આપણે શરીરનો નાશ નથી થતો, બરાબર. શરીરનો નાશ થાય ને આત્માનો નાશ ના થાય ને ત્યાં પહોંચીએ ને એટલે આપણો કાર્યક્રમ પૂરો થઈ જાય મોટા ભાગે, બરાબર ને? સમજાવવાનું બધું બંધ થઈ જાય. પણ જયારે અહીંયા આપણે આવીએ છીએ, લેવલ 1 કરીએ છીએ, થોડો કે શરણાગતિનો ભાવ છે તો હવે સમજાય છે કે નહીં ભગવદ્ ગીતા? ભલે એવું નથી કે આપણે સમજીને પરમહંસ બની ગયા બધું સમજાઈ ગયું, કારણ કે ભગવદ્ ગીતાને બધું સમજાવવા માટે તો વર્ષોના વર્ષો લાગે. અને ભગવદ્ ગીતા એવો દિવ્ય ગ્રંથ છે કે જેટલી વાર વાંચશો એટલી વાર એમાંથી અલગ તમને મળશે. જેમ કે સમુદ્ર મંથન કરતા હોય, બરાબર, અલગ અલગ રત્નો નીકળતા હતા વારંવાર. જેવી રીતના ઓલા કહેવાય ગોતાખોર સમુદ્રમાં ડૂબકી મારે
બરાબર. તો જેટલી ઊંડી ડૂબકી મારે એટલું એને કંઈક અંદરથી મળે, મોતી મળે, રત્નો મળે. એમ ભગવદ્ ગીતામાં આપણે જેટલી વાર ડાઈવ મારશું એટલી વાર એની અંદરથી રત્નો નવા નવા દર વખતે પ્રાપ્ત થશે. અને આ ઘણા બધા અહીંયા રહેલા જૂના પાર્ટિસિપન્ટ નો અનુભવ છે. બરાબર. આજ પીપીટી ને આજ ક્લાસ અને આજ ટીચર અને આજ ટાઈમ. બરાબર. આની પેલાની 20 બેચ પહેલાના વિડીયો જોઈએ અને સાંભળીએ, બરાબર, સેમ વસ્તુ હોય તો કંઈક અલગ સમજાતું હતું. આજે 20 વખત એટેન્ડ કર્યા પછી પાછા સાંભળીએ તો હવે કંઈક અલગ થોડુંક હાયર લેવલનું સમજાય છે. આવું થાય કે નહીં? તો કોણ કરે છે આમાં? કોઈ ટીચરનો કોઈ હાથ છે? ના. આની અંદર ભગવાનનો સ્વયંનો હાથ છે. કારણ કે ભગવાન પોતે કે છે દદામી બુદ્ધિ યોગમ તમ યેન મામુપયાન્તિ. 10મા અધ્યાયના 9મા શ્લોકમાં ભગવાન 10મા અધ્યાયના 10મા શ્લોકમાં ભગવાન કહે છે કે હું જ બુદ્ધિ યોગ આપીશ કે જેના થકી તમે સમજી શકશો. તો ભગવાન અહીંયા એ બે લાયકાત તો આપણે આગળ જોઈ હતી, ભક્તો અસી મેં સખા ચેતી, કે કોઈ ભક્ત હશે, કોઈ મિત્ર હશે તો જ ભગવદ્ ગીતાનું ઉત્તમ રહસ્ય મળે. હવે બીજું ભગવાન અહીં ફરીથી કહે છે, હવે આ 9મા અધ્યાય શરૂઆત પહેલા हरे कृष्ण प्रभु जी। हरे हरे कृष्ण कृष्ण। प्रभु जी। हरे कृष्ण हरे- प्रभु जी। वॉइस ब्रेक થાય હતો। ના, હું ઇન્ટરનેટ કનેક્શન ઇઝ અનસ્ટેબલ એવું આવ્યું મારે. હવે બરાબર છે? हाँ હા प्रभु હવે जी। બરાબર છે। ઓકે. તો ક્યારનું તમે છેલ્લે શું સાંભળ્યું? બે લાયકાત ભક્તો નવમા અસુર અધ્યાયમાં સખા ભગવાન ચેતી કહે અને છે શરૂઆતમાં અહીંયા 10.10 ઓકે, બે લાયકાત હતી અને અહીંયા ત્રીજી લાયકાત છે અનસૂય વે. મારો અવાજ બરાબર આવે? હું આગળ વધું? हाँ प्रभु जी। ओके। વિડીયો પીપીટી બધું બરાબર છે? हाँ प्रभु जी। ઓકે. અહીંયા ત્રીજી લાયકાત ભગવાન આપે છે અનસૂય વે, કે તું મારી ઈર્ષા નથી કરતો ને, તેથી હું તને આ જ્ઞાન આપીશ. અને અર્જુન એવું જ્ઞાન આપીશ કે જે જ્ઞાન વિજ્ઞાન સહિતમ. જ્ઞાન એટલે શરીર, જળ અને ચેતન વચ્ચેનો તફાવત, એને જ્ઞાન કહેવાય. અને વિજ્ઞાન એટલે એમાં સાથે પરમાત્મા વિશેનું જે જ્ઞાન પ્રાપ્ત થાય એને કહેવાય જ્ઞાન, વિશિષ્ટ રૂપે. બરાબર. જ્ઞાન તો જ્ઞાન અને વિજ્ઞાન સહિત. અને ભગવાન કહે છે યજ્ઞાત્વા, આ તું એકવાર જાણી લઈશ ને તો મોક્ષસ્ય અશુભાત, તું આ જગતના બધા ક્લેશોમાંથી મુક્ત થઈ જઈશ. તો જેમ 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 આપણે આગળ વધીશું ભગવદ્ ગીતામાં એમ આ જ્ઞાનની હાઈટ વધતી જશે. બરાબર. ભગવાન સ્વયં કહે છે. બરાબર. ગુહ્યતમ. હવે ટોપ સિક્રેટ નોલેજ ભગવદ્ ગીતાની અંદર 3 ગુહ્ય જ્ઞાન છે. કયા કયા? બોલો. 3 ગુહ્ય જ્ઞાન ભગવદ્ ગીતાના કયા? પેલું શરીર નથી, આપણે હું આત્મા જ પેલું છું। ગુહ્ય. ગુહ્ય, હવે એમાં શું આવે એ કયો? આપણે શરીર હું નથી, શરીર નથી, આત્મા છું. ઓકે. બીજું બોલો. ગુહ્યતર, ગુહ્યતર. એમાં શું આવે? હું જ પરમાત્મા શ્રેષ્ઠ છું। ભગવાન કોણ છે? ભગવાન કોણ છે? ભગવાન કોણ છે? ભગવાન કોણ છે એની ચર્ચા ક્યાં છે? 7મા અધ્યાયમાં. ઓકે. અને એના પછી ભગવાન સાથે ગુહ્ય આપણો સંબંધ. ગુહ્યતમ. ગુહ્યતમ, ગુહ્યતમ. એમાં શું આવે? ભગવાન સાથે આપણો સંબંધ. મારો મારો ભગવાન ભગવાન સાથે સાથેનો શું સંબંધ છે? શું સંબંધ છે અને એને કેવી રીતના હું ડેવલપ કરી શકું, જેની ચર્ચા અહીંયા 9મા અધ્યાયના છેલ્લા શ્લોકમાં છે. તો ભગવદ્ ગીતાના મુખ્ય 3 સિક્રેટ છે, ગુહ્ય, ગુહ્યતર અને ગુહ્યતમ. ગુહ્ય એટલે બીજો અધ્યાય, એમાં ભગવાને આત્મા અને શરીર વિશેનું જે જ્ઞાન આપ્યું એ ગુહ્ય છે, પેલું પગથિયું. ગુહ્યતર એટલે કે ભગવાન કોણ છે, પરમાત્મા કોણ છે, સર્વોપરી કોણ છે. બરાબર. તો એ ભગવાન 7મા અધ્યાયમાં એ વિશે સમજાવ્યું, મત પરતરમ ન અન્યત. અને મારા એ ભગવાન સાથેનો આત્માનો શું સંબંધ છે અને સંબંધ ડેવલપ કેવી રીતના કરી શકાય, તો એ ભગવાને આ 9મા અધ્યાયમાં કીધું, મન મના ભવ મદ ભક્તો મધ્યાજી મામ નમસ્કરું. તો આ 3 સિક્રેટ છે ભગવાન ભગવદ્ ગીતાની અંદર આપે છે. તો બધા માટે નથી, એકચ્યુઅલી આ સિક્રેટ છે પણ બધા માટે નથી. બહુ રેર લોકો છે એ જ ભગવદ્ ગીતાને આ રીતના સમજી શકે છે, બાકી નથી સમજી શકતા. બીજા શ્લોકની અંદર ભગવાન આ જ ભગવદ્ ગીતાના બીજા અધ્યાય, 9મા અધ્યાયનું મહિમા સમજાવે છે કે આ અધ્યાય છે રાજ વિદ્યા છે. મતલબ રાજાઓને પ્રાપ્ત થાય એવું જ્ઞાન છે, સામાન્ય લોકો માટે નથી. રાજાઓને શાસન ચલાવવાનું હતું એને મળે. આ તો ગુરુ વૈષ્ણવની કૃપા છે કે આપણને આ સમજાય છે થોડું થોડું. બાકી આના માટે હાઈલી ક્વોલિફાઈડ રાજર્ષિ, 4થા અધ્યાયમાં ભગવાને કીધું હતું કે રાજર્ષિઓને પ્રાપ્ત થાય એ આ જ્ઞાન છે. બીજું આ રાજગુહ્યમ છે, ટોપ સિક્રેટ છે, બધા માટે નથી. તમને એમ થાય કે ભાઈ ખુલ્લું તો છે, ગમે તે વાંચી શકે, જાય બુક સ્ટોરમાં ભગવદ્ ગીતા લઈ આવે, પણ સમજાય છે? બરાબર. હજારો લોકો આપણે જોયું કે આપણે તો અહીં ટ્રેન છે ગુજરાતની અંદર તો ખાસ, કે કોઈનું મૃત્યુ થાય
તો ભગવદ્ ગીતા આપવાની. બરાબર. તો લગભગ આપણે ગુજરાતીઓના ઘરે આમ તમે જોવો તો 4-5 ભગવદ્ ગીતા તો ઘરમાં પડેલી હોય છે. ભલે ઓલી નાની હોય છે ગોરખપુર વાળી ભગવદ્ ગીતા, પણ લગભગ તમે જોવો તો 3-4-5 ભગવદ્ ગીતા તો આપણા ઘરમાં હોય જ છે. શ્લોક અનુવાદ વાળું. કારણ કે આપણે ટ્રેન્ડ છે, ગુજરી જાય એટલે ભગવદ્ ગીતા આપવી. આપવા વાળા એ કોઈ દી ન વાંચી હોય, લેવા વાળા એ કોઈ દી ન વાંચી હોય. બસ એ બરાબર ફરતી હોય, આને આપે અને એ છેલ્લે ક્યાં આવે તો કે મંદિરમાં આવે. મંદિરમાં એકાદું લાલ કપડું વીટીને બરાબર ટાઈટ ગાંઠ મારી અને મંદિરમાં રાખીને આરતી હાલતી હોય રોજ. બરાબર. એકવારની અગરબત્તીનો દીવો બતાવી દે. અરે ભાઈ, એનું વાંચવાનું છે. એ લવ લેટર છે આપણા પ્રિયતમ ભગવાન શ્રી કૃષ્ણનો, એના પુત્ર માટેનો લવ લેટર છે. આપણે લવ લેટર કોઈ દી ખોલ્યો જ નથી. એટલા માટે પણ આ રાજગુહ્યમ છે કે તમારા હાથમાં હોવા છતાં પણ તમને ના સમજાય. ઇવન તમે ખોલી લો લવ લેટર તો પણ ના સમજાય. એટલા માટે ગુહ્ય છે, કારણ કે માયાનો પડદો છે કે તમે સમજી નથી શકતા. બરાબર. ઓપનલી કીધી છે છતાંય ના સમજાય. એટલા માટે રાજગુહ્યમ. બીજું, આ જ્ઞાન પવિત્રમ ઇદમ ઉત્તમમ છે. એટલું આ જ્ઞાન પવિત્ર છે કે જગતના ગમે એવા માણસો હોય, બરાબર, એકદમ આપણે તો બરાબર, તમે જો આ લોકો ફોરેનર બધા રશિયન લોકો, અમેરિકન લોકો એકદમ અધમ જીવન જીવી રહ્યા હતા, એ પણ ભગવદ્ ગીતા વાંચી તો કમ્પ્લીટલી એનું જીવન ટ્રાન્સફોર્મ થઈ ગયું. બરાબર. ભગવદ્ ગીતા સૂર્ય સમાન છે. ભગવાનનું જ્ઞાન છે સૂર્ય સમાન છે કે સૂર્ય હોય ત્યાં અંધકારનો અવકાશ નથી, અંધકાર ટકી ના શકે. એવી રીતના ભગવદ્ ગીતાનું જ્ઞાન જેના જીવનમાં પ્રકાશિત થાય તો અજ્ઞાન આપમેળે જાય. બરાબર. તો વિશુદ્ધતમ જ્ઞાન છે. પવિત્રમ ઇદમ ઉત્તમમ. બીજું, પ્રત્યક્ષાવગમ ધર્મ્યમ. તમને તમારો ધર્મ શું છે તો કે જીવેર સ્વરૂપ હોય કૃષ્ણ નિત્યદાસ. ઓરિજિનલ ધર્મની વ્યાખ્યા શું છે? બરાબર. સવે પુંસો પરા ધર્મો યતોર ભક્તિ અધોક્ષજ. શ્રીમદ ભાગવતમ ની અંદર ધર્મની વ્યાખ્યા આપી છે. બરાબર. તો સ્કંદ પહેલામાં છે કે જે આપણા ભગવાન શ્રી કૃષ્ણ અધોક્ષજ, એની ભક્તિ અને એના મુખેથી નીકળેલા શબ્દો ધર્મ તું સાક્ષાત ભગવત પ્રણીતમ, એને જીવનમાં ઉતારો એ ધર્મ છે. તો આ તમને પ્રત્યક્ષ કરાવે છે ભગવદ્ ગીતા. બરાબર. જેવું તમે માળા કરવાનું ચાલુ કરો, જેવું તમે ભગવદ્ ગીતા વાંચવાની શરૂઆત કરો, તમને પ્રત્યક્ષ થશે. તમને ખબર પડશે કે હા, મારા સ્વામી છે. બરાબર. પ્રત્યક્ષ અનુભવ કરાવશે. ધીમે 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 તમે ભગવદ્ ગીતા વાંચશો તો તમને આ શરીર, તમને જગત પ્રત્યે થોડુંક કહેવાય ને કે આસક્તિ ઓછી થઈ જશે. ધન પ્રત્યેની આસક્તિ તો એકદમ શરૂઆતમાં થોડી થોડી ઓછી થવાનું શરૂઆત થઈ જાય. બરાબર. કારણ કે એ તમારો ઓરિજિનલ ધર્મ છે, બતાવે શું છે. બીજું, શું સુખમ છે. ભગવદ્ ગીતાનું આ જ્ઞાન પ્રાપ્ત કરવું અને ભક્તિ યોગ છે, કેવો છે? શું સુખમ છે. ધારો કે હું તમને બધાને એમ કહું કે ભાઈ આપણે અષ્ટાંગ યોગની સાધના કરવી છે, હઠયોગ. બરાબર. હું ક્લાસમાં એનાઉન્સ કરું કે ભાઈ આપણે કાલથી હઠયોગ આપણે કરવો છે અને આપણે બધા કાલ પ્રયાગમાં જવા માટે નીકળીએ અને ત્યાંથી હઠયોગ કરવાનો છે. આપણે બધા હાથ ઊંચો કરવાનો છે. આ બરાબર. હાથ રાખવાનો કેટલી વાર તો કે 14 વર્ષ. આમાં કેટલા રેડી થઈ જાય ભાઈ 14 વર્ષ હાથ પર? 14 મિનિટ રાખી જોવો તો 14 વર્ષ તો બહુ દૂરની વાત છે. 14 મિનિટ ટ્રાય કરો તો 14 મિનિટ. બરાબર. તો આમાં કોઈ રાજી ન થાય, પ્રભુજી ના થાય. 14 વર્ષ હાથ ઊંચો રાખવો હોય તો બહુ અઘરું છે. હું એમ કહું કે ભાઈ ધ્યાન યોગમાં જવું છે, બરાબર, આપણે લોકો હિમાલયમાં જઈને તપશ્ચર્યા કરશું. કેટલા લોકો આવે આમાંથી? બરાબર. ઠંડા પાણીમાં, બરફમાં તપ કરવા માટે કોઈ રેડી છે ભાઈ? નંદીશ પ્રભુ જવું છે તપશ્ચર્યા કરવા હિમાલયમાં? તો નંદીશ પ્રભુ કે અમારા અહીંયા હિમાલય કરતા ઠંડુ વાતાવરણ છે. બરાબર. તો એમાં બહાર નથી નીકળી શકતા. અત્યારે -25 જ છે. મારે ક્યાંય જવાની જરૂર નથી. એટલે અત્યારે તો ઓલરેડી તપશ્ચર્યા કરી રહ્યા ત્યાં બેઠા બેઠા, અને એને ખબર છે કેટલું અઘરું છે. બરાબર. ઘરની અંદર બધા હીટર ચાલુ કરીને બેઠા છે, એટલે આપણી સામે ટી શર્ટમાં બેઠા છે. બરાબર. કારણ કે હીટર ચાલુ છે આખું. બરાબર. રૂમ ને આખું ઘર ગરમ છે એટલા માટે. તો વેરી ડિફિકલ્ટ છે. આપણે ઘરમાં પણ નથી રહી શકતા. ત્યાં જઈને કેવી રીતના રહી શકવાના? અષ્ટાંગ યોગ, પાતંજલ યોગ. બરાબર. આપણા આ દેહધારી જીવ માટે અઘરું છે. જ્ઞાન યોગ, હું તમને એમ કહું ભાઈ આપણે જ્ઞાન યોગ પ્રાપ્ત કરવા જઈએ, ભાઈ વારાણસી જવું, કાશી જવું છે, અને આપણે વેદો વાંચીએ અને વેદોને સમજવા માટે પેલા પાણીનીનું આપણે વ્યાકરણ ભણવું છે. તો આમાંથી કેટલા લોકો રેડી થાય ભાઈ પાણીનીનું વ્યાકરણ ભણવા માટે? કારણ કે પાણીનીનું વ્યાકરણ ભણવામાં ઓલમોસ્ટ પંડિત વિદ્વાનો એવું કે છે કે 12 વર્ષ લાગે છે. પાણીનીનું ખાલી વ્યાકરણ સમજવામાં 12 વર્ષ લાગે છે. એ 12 વર્ષ પછી તમને વ્યાકરણ આવડે ને પછી તમે વેદો વાંચો. આ તો ખાલી પાણીનીનું. આવા તો કેટલાય બધા અલગ અલગ વ્યાકરણ છે
એ બધા ભણવા પડે, સમજવા પડે, ને પછી તમે વેદો વાંચો, અને એ વાંચ્યા પછી તમે સાચું ટ્રાન્સલેશન કરો એની ગેરંટી નથી. કારણ કે કેટલાય બધા વેદો વાંચે છે, શ્લોકો આવડે છે, છતાં ભક્ત નથી બની શકતા. ત્યારે ભગવાને તો ભગવદ ગીતામાં કીધું છે, વેદસ્ય સર્વે અહમ એવ વેદ્યો, કે વેદો વાંચીને મને જાણવાનું, છતાં એ લોકો નથી જાણી શકતા. તો બહુ અઘરું છે, વેરી ડિફિકલ્ટ. પણ હું તમને એમ કહું કે ભાઈ આપણે બધા વૃંદાવન જઈએ, અથવા તો હું તમને એમ કહું તમારી આજુબાજુમાં જ્યાં મંદિર હોય ત્યાં જાઓ, બરાબર, મહાપ્રસાદ 56 ભોગ બરાબર લાગેલો હોય, પ્રસાદ લેજો, કીર્તન હોય ત્યારે કીર્તન કરજો, પાછળ ઉભા ઉભા નૃત્ય કરજો, તો આમાંથી ઓલમોસ્ટ તૈયાર થઈ જાય. ઓલમોસ્ટ બરાબર. યાત્રામાં કેટલા બધા લોકો આવી રહ્યા છે. હમણાં અમે વૃંદાવન જઈ રહ્યા છીએ, 21 તારીખે નીકળીએ છીએ, તો 300 લોકોનું આપણું ગ્રુપ ઇસ્કોન મેંગલુરુ, 300 લોકો અમે જઈ રહ્યા. ગુજરાતમાંથી અમે 30-31 લોકો ગુજરાતમાંથી જઈ રહ્યા છીએ, બરાબર. અને ખૂબ ઈઝી છે ટૂંકમાં. ભક્તિઓ આની પહેલા અમે માયાપુર ગયા હતા, એની પહેલા વૃંદાવન ગયા હતા, 800 લોકો સાથે વૃંદાવન ગયા હતા, બરાબર. અને વારંવાર અલગ અલગ લોકો આવે છે ધામની અંદર દર્શન કરવા, કારણ કે અઘરું, બરાબર, વેરી ડિફિકલ્ટ. જે અષ્ટાંગ યોગ, જ્ઞાન યોગ, જે ઇટ્સ વેરી ડિફિકલ્ટ, પણ આ ઈઝી છે. શું? સુખમ. એટલે ભગવાને શું સુખમ શબ્દ વાપર્યો છે. ભગવાનને ફૂલ ચડાવવા પણ સહેલું છે, અને ફૂલ ચડાવીને પછી ફૂલને સૂંઘવામાં ખૂબ આનંદ છે. ભગવાનને ભોગ લગાડવામાં આનંદ છે, બનાવવામાં આનંદ છે, અને પછી આપણે મહાપ્રસાદ ગ્રહણ કરવામાં આનંદ છે. ગઈકાલે 56 ભોગ લીધો કે નહીં? નિત્યાનંદ પ્રભુજીનો કાલે બર્થડે હતો, બરાબર ને? ખૂબ આનંદ આવે છે ને? ઓકે. તો શું સુખમ. અને બીજું કર્તુમ અવ્યયમ. એકવાર આવે પછી એનો વિનાશ ના થાય, એને કહેવાય અવ્યયમ, અવિનાશી છે. બાકી તમે ગમે તે કરી લો, ગમે તે કરી લો, બરાબર. તમે અષ્ટાંગ યોગ કરી લો, ધ્યાન યોગ કરી લો, જ્ઞાન યોગમાં આગળ વધી જાઓ, ભૌતિક રીતના તમારી પાસે ઘણી બધી ડિગ્રીઓ હોય, પણ બીજી વાર પાછા આવો ત્યારે પાછું એનું એ જ થાય, પાછું તમારે એકડો જ ઘૂંટવાનો રહે છે. જ્યારે આમાં ભગવાન અહીંયા કહે છે, અને આની આ વસ્તુ ભગવાન બીજા અધ્યાયના 40મા શ્લોકમાં કીધી, અને એની એ વસ્તુ ભગવાન ત્રીજી વખત કન્ફર્મ કરવા માટે 6થા અધ્યાયમાં કીધી છે. અર્જુને પ્રશ્ન જ પૂછી લીધો હતો કે ભગવાન ભક્તિ કરી અને અધૂરી રહી જાય તો શું કરવાનું? તો ભગવાન કે ચિંતા નહીં કરતો, પ્રાપ્ય પુણ્યમ કૃતામ લોકાન ઉષિતા શાશ્વતી સમા શુચિનામ શ્રીમતામ ગેહે યોગ ભ્રષ્ટો વિજાયતે. શ્લોક આવ્યો તો આપણે લોકો ભણ્યા છીએ 6થા અધ્યાયમાં, કે ભગવાન કે ચિંતા નહીં, ડોન્ટ વરી. તો અવ્યયમ, એકવાર આવે પછી જાય નહીં. એટલા માટે આને રાજ વિદ્યા કીધો છે, કારણ કે બીજા બધા જ્ઞાન આવે છે અને એમાં વારંવાર અપડેટ આવે છે, બરાબર. મેં તમને કીધું, પણ આજ સુધી તમે જોયું ભગવદ ગીતામાં કે અપડેટની જરૂર પડે? કે ભાઈ 700 શ્લોક છે ને, હવે આમાં 2 શ્લોક છે ને, એ અત્યારે કળિયુગમાં લાગુ નથી પડતા, તો ભાઈ 698 કરો. અથવા કોઈ એમ કીધું કે ના ના 700 છે, પણ હવે આમાં 5 વધારવાની જરૂર છે, ભાઈ 705 કરો. અથવા અત્યાર સુધીમાં કોઈ એવું કીધું કે ના 700 માંથી 2 શ્લોક કામના નથી? નહીં. 700 શ્લોકો સતયુગની અંદર, ત્રેતા, દ્વાપર, કલી, બરાબર, બાળપણની અંદર, યુવાનીમાં, વૃદ્ધાવસ્થામાં, ગૃહસ્થો હોય, બિઝનેસમેન હોય, સાયન્ટિસ્ટ હોય, બધાને સેમ એટલું જ યુઝફુલ છે. એટલા માટે એને વિદ્યાઓનો રાજા કહેવાય છે. ભગવાન આગળ કહે છે કે જે મનુષ્યોને ભક્તિમાં શ્રદ્ધા નથી, એને શાસ્ત્રમાં શ્રદ્ધા નથી. ભગવાન આટલું બધું આનો મહિમા સમજાવે છતાં ઘણા એવા લોકો છે, તમને બધાને ખ્યાલ છે, જેને અશ્રદ્ધા ના કહેવાય, કે જેને અશ્રદ્ધાળુ છે, કે એને ભગવદ ગીતામાં વિશ્વાસ નથી, શ્રદ્ધા નથી. તો ભગવાન શું કહે છે કે અપ્રાપ્ય મામ, એ મને કોઈ દિવસ પ્રાપ્ત નહીં કરી શકે. જો ભગવદ ગીતામાં શ્રદ્ધા ના હોય, કૃષ્ણમાં શ્રદ્ધા ના હોય, અને તમારી શ્રદ્ધા બીજે ગમે ત્યાં ગમે એટલી સારી રીતના સ્થિર હોય, હું એમ કહું છું, ગમે એટલી સારી રીતના સ્થિર હોય, તમે કદાચ બીજી જગ્યાએ જઈને કંઈ પણ તિલક કરતા હોય, વોટેવર, એને તમે ફોલો કરતા હોય, અને ઇવન ખૂબ સારું જીવન જીવતા હોય, તમે કોઈને નુકસાન ના પહોંચાડતા હોય, સદાચારી જીવન જીવતા હોય, પણ આ બધાથી થશે શું? બહુમાં બહુ તો તમે તમોગુણ ને રજોગુણમાંથી સત્વગુણ સુધી આવી જાવ, કદાચ સત્વગુણ અપલિફ્ટ. પણ તમે આપણે લેવલ 1 ઘણી વાર ભણી ગયા અને લેવલ 2 ભણી ગયા, અને આપણે ખબર પડી ગઈ છે સત્વગુણ પણ સોનાની સાંકળ છે. સત્વગુણ સોનાની સાંકળ, રજોગુણ ચાંદીની સાંકળ, અને તમોગુણ લોખંડની સાંકળ. મૂળ તો ત્રણેય સાંકળ છે, અને ત્રણેય બંધન કરે છે. તો મોટા ભાગે તમે જુઓ ને, તો સમાજની અંદર જેટલા પણ મત અને પંથ છે, મત અને પંથ, કે જે આપણને બહારથી બહુ સારા લાગે છે, બરાબર, અમુક પરિવાર છે, મત પંથ છે, અમુક બાબા છે, અમુક દાદા, કાકા, મામા, આ બધું જે કઈ ચાલતું હોય સમાજની અંદર, તો એનાથી શું થાય કે લોકોને બહુમાં બહુ તો એક સત્વ, ભલે વાત આપણે આની પહેલા થઈ હતી કે શરૂઆત છે, પણ એને સત્વગુણ સુધી લઈ જઈ શકે વ્યક્તિને, અને એના કારણે સુકૃતિ પ્રાપ્ત થાય, તો કદાચ આવતા જન્મમાં ઉપરના લોક કદાચ પ્રાપ્ત થાય, બરાબર. પણ એનાથી મનુષ્ય જીવનનો ઉદ્દેશ્ય કોઈ અલ્ટિમેટલી સાર્થક થતો
નથી. આ બહુ મહત્વની વસ્તુ છે. કારણ કે ભગવાન કહે છે કે મારામાં શ્રદ્ધા ન હોય, ભગવદ્ ગીતામાં શ્રદ્ધા ના હોય ને તો અપ્રાપ્ય મામ, મને કોઈ દિવસ નહીં પ્રાપ્ત કરે. તો ગમે એટલો સારો માણસ હશે તો પણ શું થશે? તો કે મૃત્યુ સંસાર વર્તમાની, એને વારંવાર જન્મ મરણના માર્ગે પાછું આવવું પડશે. શ્રદ્ધા હોવી એ ગુણ ભગવાન કહે છે. શ્રદ્ધા, આજકાલ તો તમને ને મને શ્રદ્ધા બતાવવામાં શરમ આવે. તિલક કરતા શરમ આવે, શિખા રાખતા શરમ આવે, આપણને માળા કરતા શરમ આવે. બરાબર, બસની અંદર કહેવાય 50 લોકો હોય તો લગભગ 50 ના હાથમાં મોબાઈલ હોય અને યુટ્યુબ વિડીયો રીલ્સ જોતા હોય. બરાબર, પણ એમાંથી એક આપણે હોય તો આપણને હાથમાં માળા લેવામાં શરમ થાય, એ લોકોને હાથમાં મોબાઈલ રાખવામાં શરમ ન થાય. એ લોકોને 100 માણસની વચ્ચે તમાકુ ખાવામાં બરાબર વાંધો ન આવે, માવો ખાવામાં વાંધો ન આવે. બરાબર, પણ એની વચ્ચે બેઠા બેઠા આપણને જપ કરવામાં શરમ આવે. બરાબર, શું કામ? શ્રદ્ધા આપણે બતાવશું નહીં. હું એમ નથી કહેતો દેખાડો કરવાની વાત છે, બરાબર, પણ તમે ને હું આપણી શ્રદ્ધા બરાબર એને દેખાડશું નહીં તો આપણા બાળક બરાબર કઈ રીતના એને ફોલો કરશે? બાળકોને શ્રદ્ધા તમે કેમ આપશો, કેમ આપણે આપશું? અને શ્રદ્ધા નહીં હોય તો એ પેલું પગથિયું છે. અને જો બહુ ઈઝી હું તમને વસ્તુ કહું છું કે જો તમે ને હું આપણા બાળકોને ભગવદ્ ગીતા નહીં આપીએ ને તો બાકીના લોકો બેઠા છે એને બધું આપવા માટે, અલગ અલગ વસ્તુ. બરાબર, મારે તમને બહુ વિસ્તારપૂર્વક કહેવાની જરૂર નથી. સમાજની અંદર બધું બધું અપાઈ રહ્યું છે ને કેટલી બધી મિશનરીઓ ખુલી ગઈ છે ઇંગ્લિશ મીડિયમના નામે. આપણને એવું લાગે કે આપણો છોકરો એજ્યુકેશન લેવા જાય છે, પણ તમને ખબર નથી કે કન્વર્ટ થવા જાય છે ધીમે ધીમે ધીમે. અને લાખો હજારો એક્ઝામ્પલ છે, બરાબર, કે અલ્ટિમેટલી કન્વર્ટ થઈ અને હિન્દુ ધર્મ અને સનાતન ધર્મ ભગવદ્ ગીતા ભાગવતમથી વિમુખ થઈ જતા હોય છે બાળકો મોટા થઈને. તો એ જ તો એની યોજના છે, સમજ્યા? તો તમે ભગવદ્ ગીતા નહીં આપો તો બીજા તો રેડી જ છે ને એના માટે, એને કુરાન બાઇબલ આપવા માટે રેડી છે. તમે નક્કી કરો ભગવદ્ ગીતા એને આપવી છે પછી એના હાથમાં ભવિષ્યમાં કુરાન બાઇબલ જોવું છે, વોટેવર. બરાબર, હું એવું નથી કહેતો કે ખોટું છે, પણ એ અપૂરતું છે. બરાબર, કુરાન બાઇબલ હું એમ નથી કહેતો કે એ કોઈ ખરાબ ગ્રંથ છે, સારા ગ્રંથો છે. કારણ કે જે સંતો મહંતો આપીને ગયા એ પરફેક્ટ આપીને ગયા છે. બીજાએ ભલે એનું ખરાબ ટ્રાન્સલેશન કરીને ખોટો પ્રચાર કર્યો, બરાબર, પણ આપણી પાસે ભગવદ્ ગીતા છે, એ બધાનો બાપ છે, રાજા છે. આપણે 7.7 આ ચર્ચા પણ આગળ થઈ ગઈ. તમે નહીં આપો તો એ લોકો આપશે, પછી પાછળથી રોવાનો કોઈ મતલબ નથી ને. એટલે શ્રદ્ધા દેખાડવામાં શરમ ના આવી જોઈએ. બધાની વચ્ચે બેઠા બેઠા માળા કરવામાં આપણને શરમ ના આવી જોઈએ. આપણને ધોતી કુર્તો પહેરીને આપણને શરમ ના આવવી જોઈએ. એ લોકોને કોઈને શરમ આવે છે? બરાબર, એનામાં આમ જોવો તો કેટલો સારો ગુણ કહેવાય. ગમે એવો હોય બરાબર મોટો બિઝનેસમેન, શુક્રવાર આવે એટલે એ લોકો સાંજે બંધ કરીને જતા રહે. કેમ? તો કે નમાજ પડવા જવાનું, આજ તો જુમ્મા છે, મસ્જિદે જ આવવાનું છે. બરાબર, ગમે એટલી ભીડ હોય તો એ લોકો તરત એનું આસન પાથરીને એ લોકો નમાજ અદા કરવા માટે બેસી જાય છે ને. બરાબર, ભલે આપણે એમ કે આમ નડે છે, પણ આમ જોવો તો પોઝિટિવ વસ્તુ જોવો. ક્યાં આપણા એ લેવલની શ્રદ્ધા ક્યાં? બરાબર, આપણે કરીએ છીએ ક્યારે? આપણે કોઈ દિવસ જોયા કોઈને? બહુ રેર લોકો છે, બહુ રેર. બાકી આપણે આ લોકોને વારંવાર રસ્તા ઉપર બેઠા બેઠા જોઈ છે. બરાબર, ગમે ત્યાં લોકો નમાજ પડતા હોય, એ લોકોને કહેવાય ગોળ ટોપી પહેરવામાં શરમ નથી આવતી. તો આપણે શું કામ ભાઈ તિલક કરવામાં શરમ આવી જોઈએ? વાય? તમે નહીં કરો, તમારા બાળકો નહીં કરે તો ધીમે તો અમે ઓલરેડી અડધા તો આપણે કન્વર્ટ થઈ જ ગયા છીએ. આપણે ખાલી કહેવાના જ હિન્દુ છીએ, બાકી આપણે હિન્દુના નામે મીંડું છીએ. કારણ કે હિન્દુનો આપણે હય ખબર નથી. આપણે ભગવદ્ ગીતાને કેટલા શ્લોકો છે પૂછો, લોકોને ખબર નથી ભગવદ્ ગીતાના ટોટલ કેટલા શ્લોક છે. બરાબર, રામચંદ્રજીને કેટલા ભાઈઓ હતા પૂછો, કોઈને 4 નામ નથી આવડતા આજની યુવા પેઢીને. એટલે આપણે હિન્દુના નામે મીંડું છીએ, જ્યારે એ લોકોને પહેલેથી ભણાવે છે. બરાબર, તો આ બહુ મહત્વની વસ્તુ છે કે આપણા શાસ્ત્રમાં આપણને શ્રદ્ધા હોવી જોઈએ અને દેખાડવી જોઈએ. એનો પ્રચાર પ્રસાર થવો જોઈએ, તિલક કરવું જોઈએ, કંઠી માળા ધારણ કરવી જોઈએ. બરાબર, અને આપણે જોયું છે શાસ્ત્રમાં, હનુમાનજી મહારાજ તમને ખ્યાલ છે ને, માતા સીતાજીને પૂછે છે કે માં તમે અહીંયા આ લાલ લીટી કરો છો શેના માટે છે? તો કે ભાઈ એને શેથો પૂર્યો કહેવાય, અને એ રામચંદ્રજી પ્રત્યેનો મારો પ્રેમ હું દેખાડું છું. હનુમાનજી મહારાજ કેવું હોય કે નાની એવી લાલ લીટી કરીએ તો આપણે એવું કે એને આપણે પ્રેમ દેખાડીએ? તો માતા કે હા બરાબર છે, એ બરાબર, એ સિમ્બોલ છે કે હું એને પ્રેમ કરું છું. હનુમાનજી મહારાજ તો પોતાના કક્ષમાં જાય છે ને આખા શરીરે સિંદૂર ચોપડી દે છે કે તમે એક નાની લાલ લીટી કરો, મારે તો કેટલો પ્રેમ છે મારા પ્રભુ પ્રત્યે, હું તો આખો લાલ થઈ જાઉં. બરાબર, આખા લાલ થઈને સભામાં આવે છે. હનુમાનજીને બધા કહેવાય કે જેટલા સભાસદો છે એ બધા હશે છે. બરાબર, હનુમાનજી ખુશ થઈ જાય છે. તોય કારણ ભગવાન પ્રત્યેનો પ્રેમ છે, દેખાડવામાં શેની શરમ છે આપણને? બરાબર ને? એક સ્ત્રી છે સિંદૂર પૂરે છે ને એના પત્ની બરાબર પતિ માટે મંગળસૂત્ર પહેરે છે ને,
બરાબર. તો આપણા પતિ છે કૃષ્ણ, બરાબર, અને આ એના નામનું સિંદૂર છે, અને આ એના નામનું મંગળસૂત્ર છે, બરાબર ને. આપણા પતિ છે કૃષ્ણ, આપણે એની પત્ની છીએ. કારણ કે જગતની અંદર બીજો કોઈ પુરુષ છે નહીં કૃષ્ણ સિવાય. અનંત કોટી બ્રહ્માંડમાં પુરુષ એક જ છે. બાકી બધી ખરેખર અર્થમાં જો શાસ્ત્રની પરિભાષામાં તો બધા સ્ત્રી છે, બરાબર. કારણ કે ભગવાનની બધી શક્તિ છે, શક્તિમાન એક જ છે. એટલા માટે જ એને પુરુષ કહેવાય છે, પુરુષોત્તમ કહેવાય છે. આપણે બધા પ્રકૃતિના ભાગ છીએ, આપણે બધા પ્રકૃતિની અંડર જ આવે છે, બરાબર. બધા દેવ દેવતાઓથી લઈને આપણે બધા. તો શું કામ આપણે શ્રદ્ધા ના બતાવીએ? મેં કીધું એમ, બતાવો. તમે નહીં બતાવો તો બીજા એની શ્રદ્ધા તમારા ઉપર ઠોકી બેસાડશે, બરાબર. તો ભગવાન આ અધ્યાયની અંદર અચિંત્ય ભેદાભેદ વિશે વાત કરે છે કે ભગવાન કે આ સમગ્ર જગત મારા વડે અવ્યક્ત રૂપની અંદર વ્યાપ છે. તમે જોઈ નથી શકતા, કારણ કે આપણી પાસે એ દ્રષ્ટિ નથી. અવ્યક્ત રૂપની અંદર આખું જગત એની અંદર ભગવાન દ્વારા મહેનત થાય છે. ભગવાન કે બધા જીવો મારામાં છે. ભગવાનનું વિરાટ સ્વરૂપ છે. શ્રીમદ ભાગવતમની અંદર બીજા સ્કંદની અંદર વિસ્તૃત વર્ણન છે. તો ભગવાન કે હું તેમનામાં નથી. તો આપણને એમ થાય કે ભગવાન પહેલા તો તમે કીધું હતું કે હું તમારા હૃદયમાં છું, અને અહીંયા તમે એમ કહો છો કે હું તેમનામાં નથી. તો આ તો ભગવાનનું સ્ટેટમેન્ટ ક્રોસ થતું હોય એવું લાગે. આગળ તો કીધું કે હું તમારો પ્રિય મિત્ર છું, હૃદયમાં બેઠો છું, અને તમે અહીંયા એમ કહો છો હું તેમનામાં નથી. તો ભગવાનનું એક્ઝેક્ટલી કેવું એવું છે કે ભગવાન ઓરિજિનલી ગોલોક વૃંદાવન ધામમાં બિરાજમાન થાય. હૃદયમાં કોણ બેસે છે? શિરોદક્ષાય વિષ્ણુ. આપણે આની પહેલા વાત થઈ ગઈ. ભગવાન પરમાત્મા સ્વરૂપે આપણા હૃદયમાં બેસે છે. બાકી ભગવાન ઓરિજિનલી જે શ્યામ સુંદર જે ભગવાન શ્રી કૃષ્ણ છે ક્યાં બિરાજમાન થાય છે? તો કે ગોલોક વૃંદાવન ધામમાં હંમેશા નિત્ય લીલામાં આવે છે. ભગવાને કીધું કે અનંત કોટી બ્રહ્માંડ મારામાં છે, બધા જીવો મારામાં છે. તો પ્રેક્ટિકલ બતાવો. તો આપણે પ્રેક્ટિકલ જોયો છે ભાગવતમની અંદર. યશોદા માતાજી કહે છે કે ભાઈ માટી ખાધી? કૃષ્ણને કહે છે ના ના માં માટી નથી ખાધી. તો બતાવી કે મોઢું ખોલ. પરાયણે મોઢું ખોલાવે છે, અનંત કોટી બ્રહ્માંડના દર્શન કરાવે છે. તમને લોકોને ખ્યાલ છે, આજે તમે લોકો વૃંદાવન જાઓ તો ત્યાં બ્રહ્માંડ ઘાટ છે, સુંદર મજાનો ઘાટ છે. પગથિયા ઉતરીને તમે ત્યાં યમુનાજીના દર્શન કરી શકો, આચમન કરી શકો, બરાબર. સુંદર મજાનું મંદિર છે. દૂરથી જોવો તો એવું લાગે કે મંદિરની બહાર ટોપલા ભરીને લાડુ મૂકેલા છે, બરાબર. પણ જયારે નજીક જાવ તો ખબર પડે કે માટીના ગોળા નાના નાના બરાબર રાખેલા છે. કારણ કે ત્યાં ઠાકોરજીને ભોગ લાગે માટીના ગોળાનો, કારણ કે ત્યાં માટી ખાધી જ ને, એટલે માટીના લાડુ બનાવીને ત્યાં રાખેલા હોય છે, બરાબર. તો આ લીલા છે, ભાગવતમની પ્રસંગ છે. કારણ કે ભગવાન કહે છે મયા અધ્યક્ષેણ પ્રકૃતિ. આ જે અનંત કોટી બ્રહ્માંડ જે છે, જે ભૌતિક માયા જે કે પ્રકૃતિની અંડરમાં જે કામ કરે, પ્રકૃતિ ભગવાનની અંડરમાં છે, ભગવાનથી ઉપર નથી. હવે કોઈ એમ કે કૃષ્ણ અને રામ આ જગતમાં આવ્યા અને માયામાં પડી ગયા. ખાસ તો માયાવાદી આવું કે છે. માયાવાદી એવું કે છે કે આપણે બધા અહીંયા આવ્યા ને આપણે ભગવાન આપણે જ છીએ. આ તો આપણે આ ભૌતિક શરીર લીધું ને આપણે માયામાં પડી ગયા. એક દિવસ તપ કરીશું, ધ્યાન કરીશું, એટલે માયામાંથી બહાર નીકળી જશું અને આપણે જ પરમાત્મા બની જઈશું. તો હવે એક લોજિક સામાન્ય વાપરો કે જો ભગવાન અહીંયા આવીને માયામાં પડી જતા હોય તો માયા મોટી કે ભગવાન મોટા? માયા જો ભગવાનને અસર કરી લેતી હોય, બરાબર, અને માયાના કર્મના બંધન ભગવાનને લાગી જતા હોય અને માયા પ્રમાણે ભગવાનને જીવવું પડતું હોય તો માયા મોટી કે ભગવાન મોટા? તો માયા મોટી થઈ ગઈ ને, કારણ કે ભગવાન તો એને આધીન થઈ ગયા, બરાબર. એટલે ભગવાન અહીંયા કહે છે કે ના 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 ના, માયા મોટી નથી. મયા અધ્યક્ષેણ પ્રકૃતિ. જે પ્રકૃતિ જે છે, સત્વગુણ રજોગુણ તમોગુણ ની બનેલી જે માયા દેવી છે, આગળ એ કીધું ને દેવી અસામ ગુણમયી મમ માયા દુરતયા, બરાબર. એ જ વસ્તુ અહીંયા ફરીથી ભગવાન કહે છે કે મયા અધ્યક્ષેણ, હું એનો અધ્યક્ષ છું અને મારી નીચે મારી દાસીની જેમ માયા દેવી કામ કરે છે, અને એના દ્વારા જ સુયતે સચરાચરમ, ચર અને અચર બધા જીવો એ ઉત્પન્ન થાય છે. હેતુના અને કોંતે જગત વિપર્ય, અને એના શાસન હેઠળ જ આ જગત છે વારંવાર સર્જાય ને વિનાશ થાય. કોના શાસન હેઠળ? માયાદેવીના. અને માયાદેવી કોની અંડરમાં છે? તો ભગવાન કે મારી અંડરમાં. એટલે ઘણા બધા લોકો એમ કે ના ના ભગવાનને શ્રાપ લાગ્યો ને વરદાન લાગ્યા, તો એટલા માટે ભગવદ્ ગીતા ખાસ વાંચો. શું કામ ભગવાન આ વારંવાર કે છે? આગળ એ કીધું ને દેવી સમ ગુણમય મમ માયા દુરતાય. અહીંયા ભગવાન કે છે પ્રકૃતિ સ્વામ, બરાબર. આની પહેલા એક વખત કીધું પ્રકૃતિ સ્વામ અધિષ્ઠાય, અને અહીંયા ફરીથી કે છે મયા અધ્યક્ષેણ પ્રકૃતિ. તો આમ જોયું તો 3 વખત અત્યાર સુધીમાં આ વસ્તુ ભગવાને આપણને કીધી કે ભાઈ માયામાં હું પડતો નથી અને માયા મારી દાસી છે. 3 શ્લોક અત્યાર સુધીમાં આવી ગયા. શું કામ? કારણ કે આપણને વિશ્વાસ બેસે.
કે પ્રકૃતિ ભગવાનની દેખરેખ હેઠળ કાર્ય કરે છે અને ભગવાન એના અધ્યક્ષ છે. ભગવાન કોઈ દિવસ માયામાં પડતા નથી. આ હંમેશા યાદ રાખો. જો ભગવાન માયામાં પડી જાય તો એને ભગવાન ના કહેવાય, તો માયાને ભગવાન કહેવાય. અને આપણે માયાની પૂજા કરવી જોઈએ, કૃષ્ણની નહીં. કારણ કે માયા મોટી થઈ ગઈ, ભગવાનને બાંધી દીધા માયાએ. તો આ મૂર્ખામી કહેવાય. જે લોકો આવું વિચારે છે કે આપણે માયામાં પડી ગયા ને એક દી ભગવાન બની જઈશું. ભગવાન બની ગયા તો માયામાં કેવી રીતના પડી ગયા? સિમ્પલ વસ્તુ છે. ભગવાન સર્વોપરી હોવા જોઈએ, એને જ ભગવાન કહેવાય. એ માયામાં કેવી રીતના પડી શકે? એટલે ભગવાન કહે છે મયા અધ્યક્ષ પ્રકૃતિ, બરાબર, મારી નીચે કામ કરે છે. હું માયામાં કોઈ દિવસ પડતો નથી. તો અનંત કોટી જે બ્રહ્માંડો છે એ ભગવાનની પ્રકૃતિ શક્તિ દ્વારા એનું સર્જન થાય અને એનો વિનાશ થાય છે. અનંત કોટી ગેલેક્સીઓ. હવે તો વૈજ્ઞાનિકો ધીમે ધીમે સ્વીકારતા થયા છે કે પૃથ્વી સિવાયના બીજા ગ્રહો છે, અને આ સૂર્યમંડળ સિવાયના બીજા સૂર્યમંડળે છે, અને બીજી ગેલેક્સી છે. હવે તો એ લોકો એ માને છે કે નાના પેરેલલ યુનિવર્સ છે ને, પેરેલલ કેટલી બધી ગેલેક્સીઓ છે ને એમાંની આ એક ગેલેક્સી છે. ઓકે, તો ભગવાન અહીંયા આવે છે તો માયામાં પડતા નથી. ને હવે જયારે કોઈ આવું માની લે તો ભગવાન શું કે છે? અવજાનંતી માં મૂઢા માનુષ્યમ તનુમાશ્રિત. કેટલા એમ કે છે કે રામ અને કૃષ્ણ આવ્યા મનુષ્ય સ્વરૂપેથી માયામાં પડી ગયા. તો ભગવાન એમ કે છે કે અવજાનંતી મામ મૂઢા, એ મૂઢ છે. જે કોઈ મનુષ્ય આવું માની લે છે કે માનુષ્યમ તનુમ આશ્રિત, કે મેં મનુષ્ય શરીર લીધું, બરાબર, અને હું માયામાં પડી ગયો, તો ભગવાન કે મૂઢા છે, એ અવજાનંતી છે, બરાબર. એટલા મારો ઉપહાસ કરે છે ભગવાન. આ તો ઠીક છે, અત્યારની વાત નથી, પણ ભગવાન જયારે અહીંયા હતા ધરાતલ ઉપર ત્યારે આવા લોકો હતા. તમને ખ્યાલ છે ને, શિશુપાલ, પછી શકુની, બરાબર, દુર્યોધન, દુશાસન, આ બધાને શું લાગતું હતું? બરાબર, કે આ તો કોઈક છલિયો છે, આ તો કોઈક દૂતારો છે, બરાબર. દુર્યોધન દુશાસન શું કે છે કે ભાઈ આને બાંધી દો, એ કે આ કોઈક જાદુગર છે, કે આ માયાવી છે, બરાબર. ભગવાન છે એવું તો એને કોઈ દી માન્યું જ નહીં, સ્વીકારી જ ના શક્યા. એટલે ભગવાન કે છે કે મૂર્ખ લોકો છે જેને એવું લાગે છે કે હું સામાન્ય મનુષ્ય શરીર ધારણ કરું છું અને મારો ઉપહાસ કરે છે. શું કામ એવું કરે છે? તો કે પરમ ભાવ અજાનંતો, એ મારો પરમ ભાવને જાણતા નથી. શું પરમ ભાવ છે ભગવાનનો? તો કે મમ ભૂત મહેશ્વરમ. અરે હું જ તો છું. અનંત કોટી બ્રહ્માંડમાં રહેલા જેટલા પણ ભૂત છે, ભૂત એટલે જીવ, 84 લાખ યોનિઓ, એને ભૂત કહેવાય, બરાબર. એની અંદર દેવી દેવતાઓ આવી ગયા, બ્રહ્માજી થી લઈને સામાન્ય કીડી, સામાન્ય બેક્ટેરિયા, વાયરસ સુધીના બધા જીવ આવી ગયા. તો આ બધા જ જે છે ભૂત, ભગવાન કે એનો હું મહેશ્વર છું, હું એનો ઈશ્વર છું. આ એ લોકો જાણતા નથી, એટલા માટે શું કરે છે? તો કે અવજાનંતી કરે છે, મારો ઉપહાસ કરે છે, બરાબર. તો અત્યારે પણ સમાજની અંદર આવા ઘણા બધા લોકો છે જે ભગવાનનો ઉપહાસ કરે છે. રામ થોડા ભગવાન હોય? રામ હોય તો સીતાજી પાસે એવું કેવાય ક્રંદન કરતા પાછળ દોડતા હોય? કૃષ્ણ ભગવાન હોય તો જેલમાં એનો જન્મ થાય? કૃષ્ણ ભગવાન હોય તો રાધાજી થી વિરહ થઈ જાય એનો? સમજી જ ના શકે. એટલે ભગવાન કે છે અવજાનંતી મા મૂઢા માનુષિમ તનુમ આશ્રિત, બરાબર. તો આવા જે લોકો જે છે, જે લોકો ભગવાનને ભગવાન માનતા નથી, સામાન્ય માણસ માને છે, પછી તે ગમે તે મતમાં, પંથમાં, પરિવારમાં જોડાયેલા હોય અને બહારથી ગમે એટલા તમને સારા લાગતા, હું તમને ફરીથી કહું, પણ આવા લોકો જે રામકૃષ્ણને પરમ ભગવાન તરીકે નથી સ્વીકારતા, એ લોકો માટેની અહીંયા ગતિ લખેલી છે. મોઘ આશા, એની બધી આશા મોઘ થશે. મોઘ એટલે વ્યર્થ જશે. મતલબ એના જેટલા પણ મનોરથો હશે કેવા થઈ જશે? નકામા, વેસ્ટ થઈ જશે. મોઘ કર્માણો, એના જેટલા પણ કર્મ હશે, જેટલા પણ આખી જિંદગીમાં સારા કર્મ કર્યા હોય, દાન કર્યું હોય, પુણ્ય કર્યું હોય, શું થઈ જશે એનું? મોઘ. કારણ કે મૃત્યુ સમયે કઈ કામ એને આવશે નહીં, ભગવત ધામ નહીં લઈ જાય એ કઈ કર્મ એના, બરાબર. મોઘ. મોઘ જ્ઞાના, આખી જિંદગી એને ગમે એટલા એના પુસ્તકો વાંચ્યા હોય, વેદો વાંચ્યા હોય, અથવા અમુક મત પંથ પોતાના જે કહેવાય કે લખી નાખ્યા છે, કદાચ એને કંઠસ્થ પણ કર્યા હોય, તો ભગવાન કે શું થશે? મોઘ જ્ઞાના, એનું જ્ઞાન કેવું થઈ જશે? મોઘ, મતલબ વેસ્ટ, એનો કોઈ મતલબ નથી, બરાબર. અને ખાલી આટલાથી અટકતું નથી. જે કોઈ રામકૃષ્ણને ભગવાન તરીકે નથી સ્વીકારતા તો શું થશે? રાક્ષસીમાં આસુરીમ ચેવ પ્રકૃતિ મોહિની સીતા. અરે એની તો પ્રકૃતિ જે છે ને, નો સ્વભાવ, બરાબર, એ કેવો થઈ જશે? તો કે રાક્ષસીમ આસુરી, એ આસુરી નાસ્તિક વિચારો પ્રત્યે એટ્રેક્ટ થઈ જશે. અને આપણે જોઈ છે સમાજની અંદર આવું આપણને જોવા મળે છે, બરાબર. તો એટલા માટે ભગવાન કહે છે
કે આવા જે લોકો છે એનું બધું જ અલ્ટિમેટલી વેસ્ટ જવાનું છે. હવે ભગવાન બીજો વર્ગની વાત કરે છે. બીજો વર્ગ એવો છે કે જે ભગવાનને ભગવાન તરીકે માને છે, પૂર્ણ પુરુષોત્તમ કૃષ્ણ, બરાબર, ભગવાન રામચંદ્ર આને માને છે. તો એના માટે ભગવાન શું કે છે? તો ભગવાન કહે છે મહાત્માનસ્તુ મામ પાર્થ દેવીમ પ્રકૃતિમાં આશ્રિત. તો કે ખરેખર મહાત્મા કોને કહેવાય? આપણે તો મહાત્મા ઘણા બધા લોકોને બિરુદ આપી દઈએ, કોઈક સારું કામ કરે તો કે ભાઈ આ મહાત્મા. ખરા અર્થમાં શાસ્ત્ર શું કહે છે મહાત્માની વ્યાખ્યા? 9.13 ભગવાન સ્વયં કહે છે મહાત્માનસ્તુ મામ પાર્થ દેવીમ પ્રકૃતિમ આશ્રિત ભજંત્ય અનન્ય મનસો. મહાત્મા માટે ભગવાન કહે છે એક તો એ ભજન કરતો હોય. શું લખ્યું છે? ભજંત્ય. અને કેવા મનથી? તો કે અનન્ય મનસો. અનન્ય એનો ભાવ હોય કૃષ્ણ પ્રત્યે. મેરો તો ગિરધર ગોપાલ દૂસરા ના કોઈ, મીરાબાઈ, બરાબર. એને તમે બીજું કઈ પણ આપો તો કે ના, મારો પ્રેમ મારા ગિરધર ગોપાલ. નરસિંહ મહેતાને આપો, મારા તો કૃષ્ણ, મારો બીજો કોઈ બરાબર છે જ નહીં. મારા સ્વામી, મારા પતિ કોણ છે? કૃષ્ણ. બીજા બધા પ્રત્યે સન્માન છે, માન છે. તુલસીદાસજી ભગવાન રામચંદ્રજીના ભક્ત હતા, પણ શિવજી વારંવાર દર્શન આપતા હતા. એટલે એવું નથી કોઈ રામકૃષ્ણનો ભક્ત થઈ જાય તો બીજા પ્રત્યે કે અવમાન ના કરે કે એને માન ના આપે, બરાબર. પણ એક સાદું ઉદાહરણ આપું કે કોઈ સ્ત્રી છે એ લગ્ન કરીને જાય, બરાબર, નવા ઘરમાં, તો એના પતિ પ્રત્યેનો એનો પ્રેમ હોય અને ઘરમાં જેટલા પણ બીજા હોય એ બધા પ્રત્યેનું સન્માન હોય. એ બધાને સાચવવાનું, એ બધા માટે રસોઈ બનાવવાની, એના કહેવાય બેડ બિછાવવાના, એ બધું લઈ લેવાનું, ઘર ચોખ્ખું, બધા માટે બધું કરશે, બરાબર ને? કરશે ને? નવી પરણેલી સ્ત્રી હોય બધું કરશે. પણ પ્રેમ કોના માટે છે? બરાબર, એનો બરાબર હૃદય કોના માટે છે? તો કે પતિ માટે. બરાબર, રિઝર્વ છે, એ બીજા કોઈ માટે નથી. એવી રીતના ભગવાન કૃષ્ણનો ભક્ત, રામનો ભક્ત હોય, એનું હૃદય કોના માટે છે? તો કે કૃષ્ણ રામ માટે. બાકી માન સન્માન બધા માટે છે. બધા જ મંદિરે જશે, શિવજીના મંદિરે જાય, દેવીના મંદિરે જાય, દંડવત પ્રણામ કરશે, એમની પાસેથી આશીર્વાદ લેશે, બધું કરશે. પણ પ્રેમ કોનો છે? તો કે પ્રેમ મેરો તો ગિરધર ગોપાલ દૂસરા ના કોઈ. ઈ વાત છે અહીંયા ભજંત્ય અનન્ય મનસો, બરાબર. અને જ્ઞાત્વા ભૂતાદિ મામ, એને એ જાણે છે કે હું જ છું અનંત કોટી બ્રહ્માંડનો સ્વામી, બધા ભૂતોનો આદિ, બરાબર, અને અવિનાશી એ હું છું. તો આને કહેવાય મહાત્મા. એ દેવી પ્રકૃતિમાં આશ્રિત હોય. જો આ આખા ભગવદ ગીતામાં બે જગ્યાએ દેવી શબ્દ આવે. એક આગળ આવ્યું દેવી એસામ ગુણમયી મમ માયા દુરત્તયા. ઈ જે દેવી શક્તિની જ્યાં વાત છે એ શક્તિ બહિરંગા શક્તિ એટલે કે મહામાયા, બરાબર. અને અહીંયા પણ દેવી શબ્દ આવે છે 9.13 મહાત્મા નસ્તુ મામ પાર્થ દેવી પ્રકૃતિ. પણ અહીંયા દેવી પ્રકૃતિ જે વાત છે એ ભગવાનની અંતરંગા શક્તિ યોગ માયા શક્તિની વાત છે. ત્યાં જે વાત હતી મહામાયા શક્તિ, બહિરંગા શક્તિ, સેમ વર્ડ છે, સેમ દેવી વર્ડ છે, પણ એ ત્યાં દેવી વર્ડ હતો એ મહામાયા માટે હતો. અહીંયા દેવી જે વર્ડ છે એ ભગવાનની યોગ માયા શક્તિ માટે છે, બરાબર. કારણ કે ભગવાનના ભક્તો યોગ માયામાં હોય અને જે ભક્તો નથી એ લોકો મહામાયામાં હોય. બે અલગ અલગ કન્ટેક્સમાં ભગવાન બે દેવી પ્રકૃતિની વાત કરે છે, કારણ કે બંને ભગવાનની શક્તિ છે એટલે શબ્દ ત્યાં દેવી લગાડ્યો છે. ઓકે, તો હવે આવા મહાત્મા, બરાબર, ભગવાનના શુદ્ધ ભક્ત હોય એને મહાત્મા કહેવાય. સુંદર મજાનું પિક્ચર બાજુમાં છે, માધવેન્દ્રપુરી, તમે લોકોએ નામ સાંભળ્યું હોય કદાચ, બરાબર. ભગવાનના મહાન ભક્ત માધવેન્દ્રપુરી વૃંદાવનમાં બેઠા બેઠા ભગવાનના નામનું કીર્તન અને જપ કરી રહ્યા છે. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. કારણ કે આપણી જ પરંપરા બ્રહ્મ મધ્વ ગૌડીય વૈષ્ણવ સંપ્રદાયમાં આપણા જ આચાર્ય, આપણી પરંપરામાં આવેલા આચાર્ય છે, બરાબર. ભગવાન શ્રી ચૈતન્ય મહાપ્રભુના ગુરુ ઈશ્વરપુરી જે હતા એમના ગુરુ લગભગ માધવેન્દ્રપુરી છે, જો હું બરાબર ભૂલતો ના હોય તો. ઓકે, તો માધવેન્દ્રપુરી વૃંદાવનમાં બેઠા બેઠા જપ કરી રહ્યા છે. 1 દિવસ 2 દિવસ 3 દિવસ અને ભિક્ષાટન માટે જાતા નથી, બરાબર. તો કૃષ્ણ ચિંતિત થઈ જાય છે, ભગવાન, કે આ સાધુ આવ્યા તો છે વૃંદાવનમાં તો બધા માગે છે, બરાબર. વૃંદાવનની અંદર તો કોઈના ઘરે જઈને માગીને ખાવું આશીર્વાદ છે. વૃંદાવન વાસીઓની ગાળો સાંભળવી એ કહેવાય ને કે કૃપા છે, બરાબર. એટલે ઘણા બધા ઇવન ભક્તો પણ જાય, વ્રજની અંદર જાય તો એ ભિક્ષા માંગીને ખાય. વૃંદાવનની અંદર ભિક્ષા લેવી એ બહુ મોટી વાત છે. ભગવાન કહે છે કે અહીંયા તો ભિક્ષા માંગવી જોઈએ, તો આ સાધુ કેમ નથી જતા? કૃષ્ણ ચિંતિત થાય. 1 દિવસ 2 દિવસ 3 દિવસ, ત્રીજા દિવસે કૃષ્ણ પોતે ગોવાળિયા બની અને હાથમાં મટકું લઈને જાય છે. બાબા, ઓ બાબા,
માધંદપુરી ઉઠે છે, બરાબર, ભગવાનના ધ્યાનમાંથી. તો કે બોલો ને શું હતું? તો કે મારે કે મને મારી માએ મોકલો છે, તમે કે 3 દિવસ ત્યાં બેઠા છો, હું જોઉં છું, હું ગાયો ચરાવવા નીકળું છું, તમે કઈ ખાતા પીતા નથી? તો કે ભાઈ મારી પાસે ટાઈમ નથી, મધુકરી કરવા માટે જવાનો સમય નથી, ભગવાનના નામની અંદર હું એટલો લીન છું, મને બીજો કોઈ સમય નથી રહેતો, બરાબર. તો કે હું તમારા માટે દૂધ લઈ આવ્યો છું, મારી માએ તમારા માટે દૂધ મોકલાયું છે, ગાયનું દૂધ આપે છે, બરાબર. દૂધ લે છે અને નીચે મૂકે છે અને ભગવાનને ભોગ લગાડે છે, બરાબર, આંખ બંધ કરીને ભોગ લગાડે છે ને કે ગ્રહણ કરે છે. તો ભગવાન પોતે દૂધ લઈ આવ્યા હતા. જેવું દૂધ પીધું, થોડી વખતમાં નિંદ્રામાં, બરાબર, ભગવાનની યોગ માયા, બરાબર, એના ઉપર કામ કરે, સુઈ જાય. નિંદ્રા એટલે આપણા જેવી નિંદર નથી એની. આપણી નિંદર તમો ગુણમાં હોય છે, આપણે જયારે સૂઈએ ત્યારે ઘોર તમો ગુણમાં હોય છે. અને મહાન સંતો, મહાન ભક્તોની જે નિંદર છે એ યોગ નિંદ્રામાં હોય છે, શુદ્ધ સત્વમાં હોય છે. અને ભગવાન સ્વપ્નમાં આવ્યા, બરાબર, ભગવાન સ્વપ્નમાં આવ્યા અને ભગવાન આમને કહે છે માધુંદપુરીને, માધુંદપુરી, બરાબર, હું આજુબાજુમાં એક ઝાડી છે, એની અંદર હું દબાયેલો છું, મને બહાર કાઢો. અને હું આવ્યો તે હું જ છું, ગોપાલ છું, હું કૃષ્ણ છું, કે જેને ગિરી ગોવર્ધન ધારણ કર્યું હતું. હું તમને દૂધ દેવા માટે આવ્યો હતો, બરાબર. ભગવાન નિશાન ને બધું આપે છે. થોડી વારમાં માધુંદપુરીની આંખ ખુલે છે અને માધુંદપુરી પહેલા તો ખૂબ રડે છે કે સાક્ષાત કૃષ્ણ આવ્યા, ઓળખી ના શક્યો. સાક્ષાત, તમને ખ્યાલ છે ઓલા ગોરા કુંભાર ને ત્યાં વિઠ્ઠલ અને રૂકમણી કેટલા બધા દિવસ રોકાણા અને ગોરા બનાવ્યા, બરાબર. અને પછી એનો જે કઈ પ્રોજેક્ટ હતો એ વિઠ્ઠલ રૂકમણી પૂરો કરીને ગોરા બનાવીને ગોરા પહોંચાડીને એક દિવસ જતા રહ્યા. અને એક દિવસ કહેવાય સંત જ્ઞાનેશ્વર ને નામદેવ, કહેવાય કે સંત નામદેવ સંત, આ બધા ત્યાં આવ્યા કીર્તન કરતા કરતા. કારણ કે એ લોકો પંઢરપુરમાં ગયા તો ત્યાં વિઠ્ઠલ રૂકમણી હતા જ નહીં મંદિરમાં, વિગ્રહ નહીં, બરાબર. તો એ લોકો તો નામદેવ ને સંત જ્ઞાનેશ્વર ને તો ભગવાનના શુદ્ધ ભક્ત હતા. આંખ બંધ કરીને જોયું કે ભગવાન ક્યાં અત્યારે લીલા કરે છે. જોયું તો આ તો ગોરા કુંભાર ની નોકર બનીને રહ્યા છે, બરાબર. તો એ બધા ત્યાંથી કેવા પંઢરપુર થી હાલીને આવ્યા આની ઘરે પહોંચે. ભગવાન ત્યાંથી નીકળી ગયા. ગોરા કુંભાર ને બધી વાત કરી કે તમારે ત્યાં ભગવાન હતા આટલા દિવસથી. અને ત્યાં તો ગોરા કુંભાર રડે છે કે મેં નોકર બનાવ્યા, આટલા બધા દિવસથી મારી સાથે હતા, રૂક્ષ્મણીજીના હાથના રોટલા ખાધા છે, એના હાથના બનાવેલું શાક ખાધું, કેટલા દિવસથી જમતા હતા, બરાબર. રૂક્ષ્મણીજી રસોઈ બનાવતા હતા, બધા જમતા હતા, બરાબર. તો ખૂબ રડે છે. એવી રીતના માધુંદરપુરી ખૂબ રડે છે, બરાબર. પછી પોતાને કંટ્રોલ કરે છે અને બધા ગામ લોકોને બોલાવે છે અને બાજુની જે ઝાડીઓ હોય એમાં કે શોધખોળ ચાલુ કરે છે. સુંદર મજાના વિગ્રહ ત્યાંથી નીકળે છે, ભગવાનની મૂર્તિ, બરાબર. મૂર્તિ ત્યાંથી લઈ સાફ સફાઈ કરીને ગિરી ગોવર્ધન પર્વત ઉપર ત્યાં એને ત્યાં આસન આપે છે, મૂકે છે તે. અને પછી સુંદર મજાની સેવાઓ ચાલુ થાય છે. એનો અભિષેક ને પુષ્પાંજલિ ને 56 પ્રકારના કેવાય ભોગ લાગે. આજુબાજુના ગામ લોકોને બધાને ખબર પડી જાય ગોપાલ સાક્ષાત પ્રગટ થયા છે. તો બધા લોકો આવી ગયા, બરાબર. અને થોડા દિવસ થયા પાછા બરાબર સ્વપ્નમાં આવ્યા કે હે માધુંદપુરી, મને બહુ ગરમી થાય છે, હજી મારી આ ગરમી ગઈ નહીં. તો કે શું કરું પ્રભુ? એક કામ કરો, મારા માટે મલય ચંદન લઈ આવો. મલય ચંદન એટલે ત્યાં ઓડિશામાં મળે, બરાબર, જગન્નાથપુરીની આસપાસના વિસ્તારોમાં. હવે ક્યાં જગન્નાથપુરી વાળો વિસ્તાર ઓડિશા ને ક્યાં વૃંદાવન. હવે ત્યારે કઈ ટ્રેન કે પ્લેન તો ચાલતું નતું કે ફ્લાઇટમાં ટિકિટ કરાવીને ગયા, સવારે સાંજે પાછા આવી ગયું મલયચંદન. ભગવાન ક્યાં ચોપડી દઉં, હાલીને જવાનું હતું, બરાબર. હાલીને નીકળી ગયા માધુંદપુરી, સેવા બીજા ભક્તોને આપીને કે આ રીતના સેવા કરજો, હાલીને નીકળી ગયા, બરાબર. અને જાય છે, રસ્તામાં એક ગોપીનાથજીનું મંદિર આવ્યું અને વિચાર્યું કે ત્યાં વિચાર કર્યો કે રાતવાસો અહીંયા કરશું, ક્યાં? ગોપીનાથજીના મંદિરમાં રોકાણા. સાંજે ભોગ લાગવાનો સમય થયો ને અલગ અલગ બાઉલ મતલબ મટકાની અંદર ખીરનો ભોગ લાગે ગોપીનાથજીને. અને પૂછતા હતા, કારણ કે એને ગોપાલની સેવા કરવી હતી ને, એટલે વિચારતા હતા કે ભાઈ હું પણ કેવી રીતના કરી શકું. તો પૂજારી વાત કરતા ત્યાં તો ખીર જાતી હતી, તો નજર પડી ગઈ. અને એક ક્ષણ માટે એવું થઈ ગયું કે ખીરનો ટેસ્ટ કેવો હોય છે, બરાબર. અને બીજા ક્ષણે યાદ આવ્યું કે ભગવાનને ભોગ તો લાગ્યો નથી, મેં એવું કેવી રીતના વિચાર કરી લીધું આનો ટેસ્ટ કેવો હોય છે અને હું એનો ટેસ્ટ કરી લઉં. ખૂબ દુઃખી થઈ ગયા. ભગવાનને ભોગ લાગી ગયો અને પછી તો માધુંદપુરી ત્યાંથી નીકળી ગયા બજારની અંદર, ઝાડની નીચે સુવા માટે. અને રાત્રે પૂજારીના સ્વપ્નમાં આવ્યો ગોપીનાથજી કે ઉઠો. તો કે શું થઈ ગયું પ્રભુ? તો કે ઉઠો ને અત્યારે જ મારા મંદિરમાં જાઓ અને મારા પિતાંબરની પાછળ મેં એક મટકું છુપાવીને રાખ્યું છે ખીરનું. પૂજારી કે બધાય તો મેં લઈ લીધા. ના નહીં કે તમે જાઓ. બિચારો પૂજારી હાફળો ફાફળો થઈને ઉઠે છે ને તરત સ્નાન કરીને દોડે છે, મંદિરના કપાટ ખોલીને જોવે છે, સાચન એક ત્યાં ઓલું મટકું પડેલું છે. ભગવાન એને સ્વપ્નમાં કહે છે કે એક મારો ભક્ત છે માધુંદપુરી, બાર બજારમાં સૂતો હશે વૃક્ષની નીચે, એને કહો કે ભગવાને તમારા માટે ચોરી કરી છે.
બરાબર, ને પૂજારી બહાર જાય છે અને ત્યાં દોટ મૂકે છે ને કે છે કોઈ માજેન્દ્રપુરી છે, કોઈ માજેન્દ્રપુરી છે, કોઈ જવાબ નથી દેતું. પાછી કે કોઈ માજેન્દ્રપુરી છે, ભગવાન ગોપીનાથે એમના માટે ચોરી કરી છે ખીરની, અને માજેન્દ્રપુરી દોટ મૂકે છે, કારણ કે વળી બીજા કોઈ સાંભળી જાય તો. બરાબર, અને ખૂબ રડે છે માજેન્દ્રપુરી. બરાબર, એ ત્યાંથી લઈ લે છે ખીરનો વાટકો, પછી રાતોરાત ત્યાંથી માજેન્દ્રપુરી નીકળી જાય છે, કારણ કે જો બીજા બધાને ખબર પડી જાય તો પછી ભગવાન માજેન્દ્રપુરીને બનાવી દે. આના માટે ભગવાને ચોરી કરી. બરાબર, જય હો માજેન્દ્રપુરીની. બરાબર, એની મૂર્તિ મૂકી દે ને એની પૂજા અર્ચના ચાલુ થઈ જાય. માજેન્દ્રપુરી ત્યાંથી રાતોરાત નીકળી ગયા. જગન્નાથપુરી ગયા, ચંદન ને બધું લીધું, રિટર્નમાં પાછા ત્યાં આવ્યા ગોપીનાથજી, અને પછી ભગવાને કીધું કે એક કામ કરો, ગોપીનાથજીને તમે ચંદન ઘસી લો. બરાબર, અહીંયા તમારે પહોંચતા વાર લાગશે. તો એ જે વિગ્રહ પ્રાપ્ત થયા ગોવર્ધન પર્વતની બરાબર નીચે તળેટીમાં ઝાડીમાંથી, એ વિગ્રહના દર્શન આજે પણ આપણે કરીએ છીએ માજેન્દ્રપુરી. ક્યાં એવા એ વિગ્રહ? ક્યાં છે અત્યારે? શ્રીનાથજી બાવા. હા, શ્રીનાથજી બાવા. નહીં, ઉડુપી નહીં, નાથદ્વારા શ્રીનાથજી બાવા. તમે લોકો જાઓ છો ને? ભૂલાઈ ગયું પ્રભુજી. હા, શ્રીનાથજી બાવા. બરાબર, અચ્છા, તમે ઓલા ગોપીનાથજી નું કહો છો. બરાબર, નહીં, શ્રીનાથજી બાવા નાથદ્વારા તમે આપણે જાય ને, પુષ્ટિ માર્ગ સંપ્રદાયનું વડું મથક કહેવાય આમ તો. એક તો જતીપુરા અને બીજું શ્રીનાથજી. બરાબર, તો બંને સ્થાન અને જે કે ભગવાન પ્રાગટ થયા એ આ યતિ એટલે ભગવાનના શુદ્ધ ભક્ત માજેન્દ્રપુરીની કૃપાથી પ્રાપ્ત થયા. બરાબર, તો આને મહાત્મા કહેવાય. કહેવાનો મતલબ છે કે આ મહાત્મા છે, જેના માટે ભગવાનને ચોરી કરવી પડે, જેના માટે ભગવાન સાક્ષાત વારંવાર પ્રગટ થાય, એ મહાત્મા છે. તો આ ફરક છે મહામાયા અને યોગ માયા. મહામાયામાં આપણે ડૂબેલા હોય, મેં તમને હમણાં કીધું એમ, અને યોગ માયા ભગવાન એના ભક્તો ઉપર મૂકે છે. તો મહાત્મા લોકો શું કરે છે, એનું દિનચર્યા શું હોય, રૂટીન શું હોય? તો ભગવાન કહે છે સતતમ કીર્તયંતો મામ યતંતશ્ચ દ્રઢવ્રત. સતત એ લોકો કીર્તન કરતા હોય છે. કોનું? તો કે મામ, કૃષ્ણનું કીર્તન કરતા હોય છે. એટલે તમે લોકો ઇસ્કોનના ભક્તોને જોશો, બરાબર, જ્યાં પણ ટાઈમ મળે એ લોકો કીર્તન ચાલુ કરી દે. તો બરાબર, કરતાલ ખિસ્સામાં જ પડેલા હોય, ટ્રેનમાં હોય, બસમાં હોય, હાલતા ચાલતા ગમે ત્યાં જાય, ટાઈમ મળી ગયો અને 4-5 બરાબર બધા ભેગા થઈ ગયા એટલે કીર્તન ચાલુ, કા કથા ચાલુ, અને એમ લાગે તો એકલા હોય તો કે માળા ચાલુ. આ બધો જ કીર્તનનો ભાગ છે. કીર્તન એટલે ભગવાનનો મહિમા ગાવો. બરાબર, ભગવાનનો મહિમા ગાવો એટલે કીર્તન. બરાબર, પછી તમે કીર્તન ગાઈને કરી શકો, તમે માળા કરીને, તમે ભગવદ્ ગીતા ભાગવતમ વાંચીને, સત્સંગ કરીને, તીર્થાસ્તન કરીને, ધામમાં જઈને, આ બધું જ કીર્તનનો જ ભાગ છે. તો મહાત્માનું આ રૂટીન છે, કીર્તયંતો મામ. અને કેવી રીતના કરે? યતંતશ્ચ દ્રઢ વ્રત, એવરી ડે, એક નિયમબદ્ધ, એક સંકલ્પ પૂર્વક કરે. તો હું રોજ 16 માળા કરીશ, હું રોજ 1 માળા કરીશ, હું રોજ 2 માળા કરીશ, હું એકાદશીના ઉપવાસ કરીશ, યોગ્ય સમયે એના પારણા કરીશ, દ્રઢ વ્રત લઈશે. બરાબર, મારા ભક્તો. બીજું શું કરશે? નમસ્તસ્ય મામ, મને નમસ્કાર કરશે, દંડવત પ્રણામ કરશે. તો નમે કોણ? નમ્રતા વગર નમી ના શકાય. તમે હું જ્યાં સુધી ઇસ્કોનમાં વૈષ્ણવ પરિવારમાં નહોતા આવ્યા ને, ત્યાં સુધી આપણે મંદિરે જતા ને કેવી રીતના પગે લાગતા ભગવાનને? પેલા તો મંદિરમાં જાય એટલે સંતો મહંતોના ફોટાને તો આપણે કઈ જોવાનું જ ન હોય, કારણ કે આપણે ગણતા જ નહોતા. કે ખોટી વાત છે કે ખાલી હું જ આવું કરતો હતો? બરાબર ને, સંતો મહંતોના ફોટાને કઈ ગણવાનું, સીધા ભગવાનની સામે જવાનું અને સીધું ભગવાનની આંખમાં આંખ મિલાવવાની ને આમ, બરાબર, ને પછી આંખ બંધ કરી દેવાની. પછી જે કઈ 2-4 માનતા બાધા હોય માંગી લેવાની. બરાબર, સીધા બહાર જઈને કોઈ પૂછે ભગવાનના દર્શન કર્યા, વાઘા કેવા કલરના હતા? તો કઈ ખબર નથી. ખરેખર દર્શન કરવા જ ન ગયા હોય, માગવા ગયા હોય. બરાબર, આ જ આપણો હેતુ હતો ને. અત્યાર સુધી આવી જ રીતના આપણે કરતા હતા. પણ જયારે આપણે સાધુ, ગુરુ, વૈષ્ણવ, બરાબર, એમના સંગમાં આવીએ ત્યારે આપણે ખબર પડી કે નમસ્કાર કેમ કરાય, દંડવત પ્રણામ કરવા જો. ભાગવતની અંદર સુંદર વર્ણન છે કે નમસ્કાર કરવાની, ભગવાનના દર્શન કરવાની પદ્ધતિ શું, પગના અંગૂઠાથી શરૂઆત કરીને કેવી રીતના ધીમે ધીમે દ્રષ્ટિને ઉપર લઈ જવી, આ બધું વિસ્તૃત વર્ણન છે. નમસ્તસ્ય મામ ભક્ત્યા અને નિત્ય યુક્તા ઉપાસતે. એવરી ડે મારી ઉપાસના કરે છે, રોજ મારી ભક્તિ કરે છે, એક દિવસ નહીં, નિત્ય યુક્તા. એટલે ઘણા બધા ભગવદ્ ગીતા વાંચીને એમ કે ક્યાં લખ્યું છે ભગવાનની ભક્તિ કરવાનું? તમે લોકો માળા કરો છો, ક્યાં લખ્યું છે માળા કરવાનું? ક્યાં લખ્યું છે કીર્તન કરવાનું? જયારે નવરા થાવ ત્યારે આ મૃદંગ ને બરાબર કરતાલ લઈને તમે મંડી પડો છો, ક્યાં લખ્યું છે? તો લખ્યું તો છે, 9.14 વાંચો, બહુ ક્લિયર છે. સતતમ કીર્તયંતો મામ યતંતશ્ચ દ્રઢવ્રત નમસ્તસ્ય મામ ભક્ત્યા નિત્ય યુક્તા ઉપાસતે. આ શ્લોકની અંદર બધું જ એ છે
કે જે ઇસ્કોન વાળા કરે છે. બધું જ ઇસ્કોન વાળા આપણે બધા સવારના 3:30 વાગ્યાથી લઈને રાત્રે 11 વાગે 10 વાગે સૂઈએ ત્યાં સુધીનું આપણું બધું જે રૂટીન આવે છે આ એક શ્લોકની અંદર આખું રૂટીન આપણું આપ્યું છે. આચાર્ય આપણને સમજાવી શકે. બરાબર. તો ભગવાન આગળ પોતાની જે શક્તિ, બરાબર, પોતાનું ઐશ્વર્ય વિશે હજી આગળ કહે છે. પિતા અહમસ્ય જગતો માતા ધાતા પિતા મહાન. ભગવાનના કોઈ માતા પિતા ન હોય ખરા અર્થમાં. ભગવાન લીલા કરવા આવે ત્યારે એ બધા માતા પિતા સ્વીકારે એના ભક્તોને. બાકી આ બ્રહ્માંડના પિતા કહો, માતા કહો, આશ્રય દાતા કહો કે આ બ્રહ્માંડમાં દાદા કહો, પિતામાં કોણ છે? ભગવાન પોતે જ છે. કારણ કે ભગવાન દ્વારા આપણે અહીંયા આવ્યા છીએ. તો માતા આપણી એ છે ને પિતા એ જ છે. જ્ઞાનનો વિષય ભગવાન છે, વિશુદ્ધિ કરતા ભગવાન છે, ઓમકાર ભગવાન છે, ઋગ્વેદ સામે યજુર્વેદ પણ ભગવાન છે. આપણને એમ થાય કે વરસાદ ઇન્દ્રદેવ આપે, તો ભગવાન કે ઉષ્ણતા હું આપું ને વરસાદ હું જ આપું છું. 9.19 ભગવાન જ આપણને ગરમી આપે. આપણને એમ થાય કે સૂર્યનારાયણને કારણે આપણને ગરમી મળે, ભગવાન કે હું જ આપું, શક્તિ મારી છે. અમરત્વ હું આપી શકું છું. બીજા કોઈ આજ સુધી અમરત્વનું વરદાન નથી આપ્યું. બ્રહ્માજીને પ્રસન્ન કર્યા હોય કે શિવજીને પ્રસન્ન કર્યા હોય, બરાબર, કે કોઈ પણ બીજા દેવી દેવતાઓના યજ્ઞ થયા હોય, પણ અમરત્વનું વરદાન નથી આપ્યું. પણ રામચંદ્રજી આપ્યું છે, કૃષ્ણચંદ્રજી આપ્યું છે અમરત્વનું વરદાન. કારણ કે એ જ આપી શકે છે. સાક્ષાત મૃત્યુ પણ હું જ છું અને ચેતન તત્વ થતા જળ તત્વ બંને મારામાં છે. મૃત્યુ પણ ભગવાન છે. આમ નહીં તો આમ તમને દર્શન તો ભગવાન આપશે, ચિંતા નહીં કરતા. કૃષ્ણ સ્વરૂપે દર્શન કરવા માંગો તો વધારે બેટર છે. નહીતર ભગવાન સાક્ષાત મૃત્યુ પણ છે. તો એઝ એ યમદૂત એમના રિપ્રેઝેન્ટેટિવ તરીકે તમને મને દર્શન તો થશે જો ભક્તિ નહીં કરીએ તો. બરાબર. હવે ઘણા બધા લોકો ખાલી વેદો વાંચતા હોય અને ભગવાનને ના માનતા હોય. વેદોના અમુક એવા વિભાગ છે વેદની અંદર કે એને જે લોકો કહેવાય ફોલો કરતા હોય, તો એની ગતિ શું થાય? શું એને ભગવત કહેવાય ભગવત પ્રાપ્તિ થાય? તો ભગવાન કહે છે જે લોકો વેદો વાંચે તો બહુમાં બહુ તો એને સ્વર્ગ મળે અને ત્યાં પુણ્યમય અને સ્વર્ગીય ઇન્દ્રિય લોકમાં એનો જન્મ થાય અને ખૂબ આનંદ ભોગવે વેદો વાંચીને. કારણ કે વેદની અંદર જ્ઞાનકાંડ, કર્મકાંડ, ઉપાસના કાંડ 3 કાંડ છે. બરાબર છે ને? જે મુખ્ય વિભાગ તમે કહો તો એમાં ખાસ તો જ્ઞાનકાંડ, કર્મકાંડની અંદર જે કઈ ચર્ચા છે મોટા ભાગે ઉપરના લોકમાં જવા માટેની વાત છે. અને મોટા ભાગના લોકો ત્યાં એટ્રેક્ટ થઈ જાય. આકર્ષણ બહુ છે વેદની અંદર કે આ યજ્ઞ કરવાથી આ મળે, આ યજ્ઞ કરવાથી આ મળે. એટલે સામાન્ય જીવ વાંચે તો એટ્રેક્ટ થઈ જાય કે શું વાત કરો છો, સ્વર્ગની અંદર અપ્સરાઓ, મદિરા, આપણે તો ન્યા જ પેલા ફ્લેટ થઈ જાય. એટલે મોટા મોટા વિદ્વાન લોકો વાંચીને એટ્રેક્ટ થઈ જાય. તો શું થશે? ભગવાન કે સ્વર્ગમાં જશે તો પરમેનન્ટ ત્યાં મળી જશે, PR, પરમેનન્ટ રેસિડન્સી, કે હવે પાછું જ નહીં આવવાનું? ભગવાન કે ના ના ના, વિશાળ સ્વર્ગીય ઇન્દ્રિય સુખ ભોગવવા ત્યાં જાય, પણ સિને પુણ્ય મૃત્યુ લોકમ વિસંતિ. 9.21 ભગવાન કહે છે પુણ્ય કર્મ પૂરા એટલે રિટર્ન ટિકિટ કન્ફર્મ. બરાબર. ત્યાંથી પાટું મારીને આપણે પાછા નાખવામાં આવશે, ભાગો. બરાબર. જેવી રીતના અત્યારે તમે બીજા દેશમાં જાઓ અને તમે વિઝા લીધા હોય, તમારા વિઝા પૂરા એટલે પોલીસ પકડીને તરત બરાબર ઘર ભેગા કરી દે. અત્યારે કેટલાય બધા લોકોને તમને ખબર છે અમેરિકાથી અત્યારે ઘર ભેગા કરી દીધા છે, પ્લેનમાં બેસાડીને. બરાબર. તો પરમેનન્ટ રેસિડેન્સી અહીંયા ભૌતિક જગતના બીજા દેશમાં આપણને માન મળતી હોય છે. એના માટે ઘણા બધા અમુક પ્રયત્ન હોય, પણ ઉપરના લોકમાં તમને પરમેનન્ટ રેસિડેન્સી મળતી નથી. તો પાછા આવે અને પછી નિરંતર જન્મ મૃત્યુને પ્રાપ્ત કરતા રહે છે. બરાબર. તો આ જે અલંકારિક જે ભાષા છે વેદની, ભગવાન એના માટે કહે છે. તો ભગવાનના ભક્તો શું કરે છે? એટલા માટે ભગવાનના જે ભક્તો છે અનન્ય ભાવે ભગવાનનું જ ચિંતન કરે છે. એ કહેવાય બીજા કશાયમાં પડતા નથી. અને ભગવાનના ભક્તો હંમેશા બિલકુલ ચિંતા વિહીન છે. શું કામ? તો કે ભગવાને આ શ્લોકમાં કીધું છે કે જે લોકો ભગવાનની અનન્ય ભાવે ભક્તિ કરશે, અનન્યા ચિંતયંતોમાં ભગવાનનું ચિંતન કરશે, કૃષ્ણનું ઉપાસના, ઉપાસતે યજ્ઞા પર્યુપાસતે, ભગવાનની ઉપાસના કરશે, ભગવાનની પૂજા કરશે, તો ભગવાન શું કરશે? તો અહીંયા ભગવાન કહે છે તેષામ નિત્ય અભિયુક્તા નામ યોગક્ષેમમ વહામ્યહમ. આ તમે વાંચ્યું હશે ક્યાંક, યોગક્ષેમમ વહામ્યહમ. ક્યાં વાંચ્યું છે આપણે? યોગક્ષેમમ, LIC ની નીચે લખેલું છે યોગક્ષેમમ વહામ્યહમ. બરાબર. જિંદગી કે સાથ ભી और जिंदगी के बाद भी. ખરેખર કઈ છે નહીં. જિંદગી કે સાથ ભી ભગવદ ગીતા છે અને જિંદગી કે બાદ ભી પણ જો ખરેખર કઈ સાથે આવે તો એ ભગવદ ગીતા છે. એના સિવાયનું કઈ ભેગું નથી આવતું. બરાબર. એટલે એ શ્લોક અહીંથી એને ચોરી કરી છે, યોગક્ષેમમ વહામ્યહમ, કે તમારી જરૂરિયાતોની હું પૂર્તિ કરું છું, જે કઈ છે એનું રક્ષણ
હું કરું છું. એટલે ભગવાનના ભક્તો બિંદાસ છે. બરાબર. તો આપણે એમ થાય પણ ભક્તિ બહુ અઘરી છે પ્રભુજી, તમે કહો છો, પણ હવે કૃષ્ણ તો તમારા બહુ ડિમાન્ડિંગ છે, 56 ભોગ ને આન તે ઉત્સવ ને. ત્યારે કૃષ્ણ કહે છે ના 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 ના, હું ડિમાન્ડિંગ નથી. કૃષ્ણ બહુ સરળ છે. પત્રમ પુષ્પમ ફલમ તોયમ. ભગવાન કે ખાલી 4 વસ્તુ હું તમારી પાસે માંગુ. પત્ર, તુલસી પત્ર, પુષ્પ કોઈ પણ સુગંધિત ફૂલ, ફલ કોઈ પણ ફ્રૂટ ચાલે સિઝન પ્રમાણેનું, અને તોયમ જળ. હવે વિચાર કરો કે તુલસી પત્ર કોના ઘરે ન હોય? કદાચ ફોરેનમાં રહેતા હોય, હમણાં આપણે નંદીશ પ્રભુ સાથે વાત કરી હતી, તો વિદેશમાં -25 ટેમ્પરેચર, તો એ લોકોએ તુલસી ત્યાં ઉછેર્યા છે. બહુ મોટી વાત કહેવાય ને, વિદેશની ધરતી ઉપર રહેવું, વિદેશનું ત્યાં કલ્ચર છે, બરાબર, બહાર નીકળો તો બધું વિદેશનું કલ્ચર, અને છતાંય એને ત્યાં ઉછેર્યા છે. બરાબર. તો ત્યાં જઈને આ વસ્તુ તો થઈ શકે છે. આપણી પાસે એક્ઝામ્પલ છે નંદીશ પ્રભુનું. બરાબર. પછી પુષ્પ. હવે કોઈ એમ કે ના ના અમારે તુલસીજી નથી, અમારે ઉજરતા નથી, તો ભગવાન કે પુષ્પ, એકાદું ફૂલ આજુબાજુમાં ક્યાંક ઉગતું હોય તો ત્યાંથી લઈને ભગવાનને આપી દો, અર્પણ કરી દો પ્રેમપૂર્વક, ભગવાન તોય પ્રસન્ન થાય. કોઈ એમ કે ના ના ફૂલ આજુબાજુમાં નથી, તો ફ્રૂટ, સિઝન પ્રમાણેનું ફ્રૂટ તો તમે તમારા ખાવા માટે લાવતા તો હશો ને ઘરમાં. બરાબર. આપણે તો બધા ગુજરાતી, આપણે તો હમણાં ઉનાળો આવશે એટલે તાલાળાની કેસર કેરી આપણે ચાલુ થશે, બોક્સ ના બોક્સ આપણી ઘરે આવશે, કે નહીં આવે? કે ખોટી વાત છે? બરાબર. તો ફળ, કોઈ એમ કે ના ના ભાઈ અમારી કેપેસિટી નથી, અમે તો ફ્રૂટે નથી ખાતા, તો કૃષ્ણ કે તોયમ. તોયમ એટલે જળ. હવે તમે એમ કહો કે આ બ્રહ્માંડનું એવું કોઈ ઘર ખરું મનુષ્યનું કે જેની ઘરે 1 ગ્લાસ પાણી ન મળે? આવું કોઈ ઘર હોય ખરું કે જેમાં 1 ગ્લાસ પાણી નહીં મળે? તો ભગવાન કે ખાલી તોયમ, અરે 1 ગ્લાસ જળ ભગવાન કે મને અર્પણ કરો ને. પણ આ ભગવાન એકચ્યુઅલી આ એકેય વસ્તુ લેતા નથી. ભગવાન આ શ્લોકની અંદર 2 વખત ભક્ત્યા ભક્ત્યુ. શું કામ? કારણ કે ભગવાન અલ્ટિમેટલી આમાંથી જે ગ્રહણ કરે ને એ છે તમારો ભાવ. એટલે ભગવાનનું નામ છે ભાવગ્રાહી જનાર્દન. એટલે કોઈ શાસ્ત્રમાં લખ્યું છે સ્કંદ પુરાણની અંદર કે કોઈ વ્યક્તિ ખૂબ ભાવપૂર્વક, પ્રેમપૂર્વક ખાલી એક તુલસી પત્ર ગંગાજળમાં ડૂબાડી અને શાલિગ્રામ ભગવાન ઉપર મૂકી દે, ત્યારે કૃષ્ણ એમ વિચારે છે કે આના બદલામાં મારે શું આપવું? અનંત કોટી બ્રહ્માંડના સ્વામી એમ વિચારે કે આને તો ગંગાજળમાં બોડીને મને તુલસી પત્ર અર્પણ કર્યું, આના બદલામાં હું શું આપી શકું? ત્યારે ભગવાન એમ કે છે કે મારી પાસે તો આને આપવા જેવું બીજું કઈ નથી જ્યાંની તોલે આવી શકે આની ભક્તિની. તો ભગવાન કે હું સ્વયં વેચાઈ જાઉં છું. કૃષ્ણ પોતે જ વેચાઈ જાય છે. એટલે તો ભગવાન ભગવદ્ ગીતા ભાગવતમાં કહે છે અહમ ભક્ત પરાધીનો, કે હું તો મારા ભક્તને પરાધીન થઈ જાઉં છું. તો 4 વસ્તુ છે ભલા માણસ. પત્રમ પુષ્પમ ફલમ, તો એમાં શું અઘરું છે? શરૂઆત કરી દો. હજી ભોગ ના લગાડવાની શરૂઆત કરી હોય તો હું એમ કહું કે ખાલી એક નવો ગ્લાસ બજારમાંથી લઈ આવો, પાણી ભરી દો, તુલસી પત્ર મૂકી દો, કાંઈ બીજી વસ્તુ ભોગ ના લગાડો, ખાલી 1 ગ્લાસ પાણી કૃષ્ણની સામે મૂકી દો પ્રેમપૂર્વક, કે ભગવાન અત્યારે આટલું કરીએ, બાકી તમે બુદ્ધિ સુજાડજો, આગળ અમે કરશું. બરાબર. 2 ટાઈમ એ ગ્લાસ બદલાવી નાખો, તમે જે મટકામાંથી પીતા હોય એ તુલસી પત્ર વાળું પાણી મટકામાં નાખી દો. ખાલી આટલું કરો ને મિરેકલ જોવો 3-4 મહિનાની અંદર થશે. બરાબર. ખાલી પ્રેમપૂર્વક અર્પણ કરવાની વાત છે. સુદામાજીએ પ્રેમપૂર્વક કાચા તંદુલ અર્પણ કર્યા હતા તો ભગવાને ખાધા છે. બરાબર. અરે રામચંદ્રજીએ સબરીજીના એઠા બોર ખાધા છે. બરાબર ને? પણ મેઇન વસ્તુ હતી ભાવ. સબરીજી રોજ ઝૂંપડી વાળતા અને જે રસ્તેથી ભગવાન આવી શકે જે રસ્તો હતો ત્યાં રોજ ફૂલ બિછાવતા કેટલાય વર્ષો સુધી. કારણ કે એને ગુરુ મહારાજે કીધું હતું માતંગ ઋષિએ કે રામચંદ્રજી આવશે, તો એને પ્રગાઢ વિશ્વાસ હતો કે મારા પ્રભુ આવશે. બરાબર. એટલે તો રામચંદ્રજી વનવાસ લીધો હતો. એવું નહોતું કે દશરથજીએ શ્રાપ આપ્યો ને ભગવાનની પોતાની જ લીલા છે. એને વનમાં જવાનું જ હતું, કારણ કે આ બધા ભક્તો રાહ જોઈને બેઠા હતા કે ક્યારે ભગવાન આવે. ગજેન્દ્રજી દ્વારા એક ખાલી કમળ પુષ્પ ગજેન્દ્રી અર્પણ કર્યું, ભગવાન વૈકુંઠ છોડીને આવ્યા છે ગરુડ ઉપર બિરાજમાન થઈને. શું બહુ વિધિ છે, સિમ્પલ છે. યત કરોશી યજ્ઞાસી યજ્જુઓશી દદાતિ યત તપસ્યસી કોમતે તત્કુરુષુ મદર્પણમ. ઘણા લોકો દિવસમાં 3 વાર શ્લોક બોલતા હોય છે, ભગવાનને કાંઈ અર્પણ નથી કરતા. એ લોકો એવું માને છે કે આપણે ખાઈ લઈએ ભગવાનને ભોગ લાગી ગયો. આવો એક મોટો મત અને પંથ આપણે ગુજરાતની અંદર કહેવાય કે બરાબર છે. તો મેઇન વસ્તુ એ છે કે ભગવાન આ શ્લોકની અંદર બહુ ક્લિયરલી કહે છે કે તત્કુરુષુ મદ અર્પણમ. તમારી ઘરે આવીને હું તમને એમ કહું, બરાબર, કે ભાઈ કૃષ્ણ કૃપાલય પ્રભુ, બરાબર, મને તમે બરાબર કાજુ કતરીનું એક બોક્સ લઈ આવી દો, તો અહીંયા હું એમ કહું છું કે મને લઈ આવી દો. પછી કૃષ્ણ કૃપાલય પ્રભુ પોતે લઈ આવે ને એમાંથી 2 પીસ ખાય, તો કે ના ના, એ તો પ્રભુજીએ કીધું મને, પણ એ હું ખાવ એટલે પ્રભુજીનું આવી ગયું. આ એના જેવી વાત છે. અહીંયા ક્લિયરલી કીધું છે કે મદ અર્પણમ.
મતલબ તમારે કૃષ્ણને આપવાનું છે ને. મદ એટલે કોને? કૃષ્ણને આપવાનું. છતાં પણ લોકો ભગવદ્ ગીતાના શ્લોકો બોલે છે. ત્રિકાળ સંધ્યામાં આ શ્લોક દિવસમાં 3 વાર બોલવામાં આવે, છતાં પણ લોકો એ સમજી નથી શકતા કે મદ અર્પણમ એટલે કૃષ્ણને. શું કામ કૃષ્ણને અર્પણ નથી કરતા? કારણ કે એવું માને છે કૃષ્ણનું કોઈ સ્વરૂપ જ નથી, કૃષ્ણનો કોઈ આકાર નથી, ભગવાન નિરાકાર છે, આપણે જ ભગવાન છીએ, આપણે ભોગ લઈ લે, ભગવાનને ભોગ મળી ગયો. એ આવું માને છે. ભગવાનની ઓરિજિનલ આઈડેન્ટિટી એ સ્વીકારતા નથી. બરાબર? તો આવા લોકો પ્રત્યે ભગવાન કોઈ દ્વેષ નથી કરતા. ભગવાન આવા લોકોને પાલે છે. ભગવાન એને ખવડાવે છે, પીવડાવે છે. પણ જો ભગવાનનો કોઈ ભક્ત હોય, ભજન કરે, તો ભગવાન એના પ્રત્યે થોડો પક્ષપાત કરે છે. આ શ્લોકની અંદર કહે છે. બરાબર? એટલે ભગવાનની ભક્તિ કરીએ તો ભગવાન જરૂરથી પક્ષપાત કરે છે. બધા માટે ભગવાન સરખા નથી. બરાબર? એટલે આ જે અધ્યાય છે એની અંદર ખૂબ મહત્વની વસ્તુ ભગવાન છેલ્લા શ્લોકની અંદર હવે આપણે કહે છે, મન મના ભવ મદ ભક્તો મધ્યાજી મામ નમસ્કુરુ. કે ભાઈ તારું મન મને આપી દે. મદ ભક્તો, ઘણા બધા એમ કે ક્યાં ભક્તિ કરવાની લખી છે? અરે આ 9.34 અને આના પછી 18મા અધ્યાયમાં પણ છે. શ્લોક નંબર હું ભૂલી ગયો, તમે લોકો ગોતો. 18.64 છે. બરાબર? સેમ છે. મન મના ભવ મદ ભક્તો મધ્યાજી મામ નમસ્કુરુ. સેમ ટુ સેમ શ્લોક. અડધો શ્લોક 18.65 65 18.65 65. બરાબર? સેમ વસ્તુ અહીંયા 34 અને ત્યાં 65. એકનો એક અડધો શ્લોક આખો રિપીટ થાય ભગવદ્ ગીતામાં. કારણ કે અલ્ટિમેટ ફિલોસોફી છે. કોઈ એમ કે ભગવદ્ ગીતાનો સાર શું છે? તો ભગવદ્ ગીતાનો સાર કર્મણીય વાધિકાર અસ્તિ મા ફલેષુ કદાચનમ નથી. ભગવદ્ ગીતાનો સાર છે મન મના ભવ મદ ભક્તો મધ્યાજી મામ નમસ્કુરુ. ભગવદ્ ગીતાનો સાર છે સર્વ ધર્માન પરિત્યજ્ય મામ એકમ શરણમ વ્રજ. એ ભગવદ્ ગીતાનું ઇસેન્સ છે કે ભગવાનને મન આપવું, ભગવાનના ભક્ત બનવું. ઘણા બધા એમ કે ભગવાનની પૂજા કરવાની ક્યાં લખી છે? તો શું અર્થ થાય? મધ્યાજી. આગળ કેટલી વાર આવ્યું? ઉપાસના કરવી. અહીંયા ભગવાન કહે છે મધ્યાજી. બરાબર? તું મારી પૂજા કર, તું મામ નમસ્કુરુ, તું મને નમસ્કાર કર. ઘણા બધા એમ કે મંદિરે જવાની શું જરૂર છે? અરે મામ નમસ્કુરુ ભગવાન કહે છે. અને આવું કોઈ કરશે તો ભગવાન કે નક્કી મને પ્રાપ્ત કરશે. ભગવાન ગેરંટી આપે છે. એટલા માટે આપણે મન લગાડવાની કોશિશ કરીએ છીએ. જપ કરો, જપ કરીને મન મના ભવ મદ ભક્તો, આપણે ભગવાનના ભક્ત બનવાની કોશિશ કરીએ છીએ. ભગવાનને ભોગ લગાડીને, ભગવાનને કંઈક ને કંઈક અર્પણ કરીને. બરાબર? મન મના ભવ મદ ભક્તો મધ્યાજી. ભગવાનની પૂજા કરીએ છીએ આપણે લોકો, મંગલા આરતી એટેન્ડ કરીએ છીએ, નરસિંહ આરતી એટેન્ડ કરીએ છીએ અને ભગવાનને આપણે નમસ્કાર કરીએ છીએ. મામ નમસ્કુરુ. બરાબર? બહુ સરળ છે. એટલા માટે લોકો આ અધ્યાય રાજવિદ્યા રાજગુહ્ય યોગ આમ જોઈ તો, બરાબર, જે લોકો શરણાગતિના ભાવે આ અધ્યાયનો વાંચે, ભગવાનનો હું દાસ છું અને એ મારા સ્વામી છે, આ એટીટ્યુડ સાથે કોઈ આ અધ્યાય વાંચે તો એના હૃદયમાં જ્ઞાન પ્રગટ થઈ જાય કે ભગવાન શું કહેવા માંગે છે. પણ જ્યારે કોઈ એ ભાવ વગર જ્યારે આ કોઈ અધ્યાય વાંચે, આખો અધ્યાય, તો એને ખબર ના પડે કે આમાં ભક્તિ કરવાનું કીધું છે, આમાં કીર્તન કરવાનું કીધું છે, આ જ અધ્યાયમાં જપ કરવાની વાત છે, આ જ અધ્યાયની અંદર ભગવદ્ ગીતા ભાગવતમ વાંચવાની વાત છે. બરાબર? આ જ અધ્યાયની અંદર ભોગ લગાડવાની વાત છે. આ અધ્યાયનું બધું જ છે. પણ છતાં લોકો આ અધ્યાય આવડે, વાંચે, બધું કરે તો એના હૃદયમાં જ્ઞાન પ્રગટ ના થાય. શું કામ? એટલે ભગવાને પહેલા જ કહી દીધું કે અનસૂયવે હશે ને તો થશે, નહીતર હું એ જ્ઞાન હૃદયમાં પ્રગટ થવા દઈશ નહીં. કૃષ્ણ જ નહીં પ્રગટ થવા દે. અહીંથી હું કદાચ ગળા ફાડી ફાડીને ગમે એટલી વખત હું લેક્ચર તમને આપી દઉં, ગમે એટલી વખત સારું કદાચ એક્ઝામ્પલ આપી દઉં, તમને સારા સારા ઉદાહરણ આપી દઉં, પણ તમે એ વસ્તુ નહીં કરો પ્રેક્ટિકલી. શું કામ? કારણ કે તમારા મનમાં ભગવાન પ્રત્યે હજી ઈર્ષા છે કે ના ના, હું કૃષ્ણને ભગવાન નથી માનતો, ભગવાન તો આય છે, ભગવાન તો આય છે, આય છે, આય છે. ત્યાં સુધી ભગવાન તમારા હૃદયમાં આવીને જ જ્ઞાનને તમને સમજવા જ નહીં દે. ભગવાન કહે છે અનસૂયવે હશે તો હું સમજવા દઈશ, નહીતર હું જ નહીં સમજવા દઉં. બરાબર? ઇઝ ઇટ ક્લિયર? ચાલો, વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યઃ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટિ વૈષ્ણવ કી જય, શ્રીલ પ્રભુપાદ કી જય, ગુરુ મહારાજ કી જય. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ.